चरित्रों से भरपूर है सागर की ये कथा, स्वामी नारायण सर्वोपरि की ये है यश गाथा, ये है सागर कथा, ये है सागर कथा। शरणागत पाप पर्वतम गणयित्वा न तदीय सद्गुणम् अणुमप्यतुलं हि मन्यते सहजानंद गुरुं भजे सदा। ओम श्री पूर्ण पुरुषोत्तम नारायणाय नमः। अक्षरधामाधिपते राजाधिराजाय नमः। सर्वोपरि सर्वावतारी श्री स्वामी नारायणाय नमो। सर्वाधार सर्वध्येय सर्वकारण श्री हरि कृष्ण महाराजाय नमो। प्राणाधार प्राणप्रिय प्राणनाथ प्रियवर सुखकर श्री घनश्याम महाराजाय नमो। एकाकी वनवासी कंद फूल फलासी महाकरुणा निधान श्री नीलकंठ वर्णी राजाय नमो। सदानंदाय आनंद घन मूर्ति श्री सहजानंद स्वामी ने नमो। अस्माकं आदि गुरवे अखंड हरि रूप धारकाय साधु सेवकाय हरि रूप निमग्नाय श्री गोपालानंद स्वामी ने नमो नमः। हरि गुरु तुल्य मुक्तानंद मुनि निष्ठावत श्री नित्यानंद मुनि कविवर हरि सखी श्री ब्रह्मानंद मुनि ने नमो नमः। प्रेम सखी प्रेमानंद स्वामी ने वैराग्य मूर्ति निष्कुलानंद स्वामी ने विवेक मूर्ति आनंदानंद स्वामी ने वचन मूर्ति भायत्मानंद स्वामी ने त्याग मूर्ति सदानंद स्वामी ने इत्यादि सर्व परम हंसेभ्यो नमो नमः। ग्रंथ लेखक आधार आनंद मुने ग्रंथ श्रोत्र दादा खाचरेभ्यो नमो नमः। मम गुरु श्री राधारमण स्वामी चरण कमलेभ्यो नमो नमः। सर्व प्रगट सद्गुरुभ्यो सद्भ्यो हरिभक्तेभ्यश्च नमो। विक्रम संवत 2073 भाद्रवा सुद एकादशी से आज जल जीर्णी परिवर्तनी शनिवार छे। तारीख 2/9/2017 कुंडलधाम भजन हॉल। वाला भक्तों આજે આપણે બધાએ જલ જીલણી મહોત્સવ કર્યો। શ્રી હરિ અને પરમહંસોના અનેક વાર સ્નાનથી પાવન બનેલી કુંડળધામની આ ઉતાવળી નદીમાં વાલા વાલા રાજાધિરાજને લઈને ગયા। સુંદર મજાનો અભિષેક કર્યો। મહારાજની મૂર્તિનો સંબંધ થયો, સેવા મળી, અભિષિક્ત જળ પાન કરવા મળ્યું। કેટલા ભાગ્ય, કેટલા ભાગ્ય, કેવી દયા, કેવા દર્શન, કેવો લાભ, કેવું સુખ, કેવો આનંદ। ये सब प्रभु जी की कृपा से हो रहा है।
ये यूं मिलने वाली बात नहीं है। हमारे बहुत जन्मों का सुकृत जो है वो अब फलीभूत हुए हैं, इसलिए ये सब यूं ही मुफ्त में मिल रहा है, मुफ्त में। ये सब यूं ही मुफ्त में मिल रहा है इसका अर्थ ये नहीं होता कि ये मामूली चीज है। हमारे यहां सब लोगों का ऐसा मानना है कि कोई मुफ्त में मिले तो इसमें कोई दम नहीं हो, वरना मुफ्त में क्यों लोग दे। देखो ये मान्यता यहां मत लाना वरना हैरान हो जाओगे। हे तो भगवान की कृपा है, भगवान की कृपा, बड़े भाव से अंगीकार कीजिए। कृपा कृपा है, वो उनकी ओर से आती है, हमारे नसीब के तौर पर नहीं। इसलिए इसमें नसीब को लाना, प्रारब्ध को लाना, भाग्य को लाना वो भी ठीक नहीं है। मगर मान लीजिए अगर नसीब से मिल रही है ये सब बात, तब भी हमें बहुत खुशी होनी चाहिए, बड़ा आनंद मिलना चाहिए, बड़ा आनंद। अगर हम ये बात समझे तो हम फूले नहीं समाते। मगर हमारी सोच महिमा प्रधान न हो, पर्वत भय वाली सोच, सुरा खाचर वाली नहीं, पर्वत भय वाली महिमा प्रधान सोच, तो हम बड़े लाभान्वित हो सकते हैं, यूं ही हो सकते हैं, मुफ्त में, आम सहज में। और हम ऐसा लाभ क्यों गवा दे जो सहज में मिल रहा है, प्रभु कृपा से मिल रहा है, अपने आप मिल रहा है, यूं ही मिल रहा है। बड़े भाग्यवान है ऐसा कहो या भगवत कृपा हो गई है, किसी संत की दृष्टि हम पर पड़ गई है, किसी संत की दृष्टि पड़ गई, न जाने हमसे जाने अनजाने में कुछ ऐसा हो गया है जिससे उनकी दृष्टि हम पर पड़ गई है, इसलिए ये सब आनंद हमको मिल रहा है। ये अभिषेक, ये स्नान, ये संत का समुदाय, ये बड़े प्यारे भक्त का साथ, बड़े पवित्र, बड़े संस्कारी इन लोगों के साथ रहना, उनके साथ खाना पीना, सोना, हिरना फिरना, कुछ बातें करना, वो सामान्य नहीं है। समझ लीजिए इस जन्म में बहुत बड़ा काम हो रहा है, फिर से जन्म नहीं लेना पड़ेगा, फिर हमें यहां कभी नहीं आना पड़ेगा। अमर लोक में, अमर सुख में, अमर जिंदगी में हम सदा के लिए गुलतान हो जाएंगे। बहुत बड़ा फल अनुभव में आएगा आगे, अभी कुछ अनुभव में हो न हो, आता हो न आता हो, लेकिन आगे सब पता चल जाएगा, चल जाएगा। अभी देखने वाले तो देख पाते हैं कि आगे क्या मिलने वाला है, क्या मिलने वाला है, हम सबको क्या मिलने वाला है। बहुत बढ़िया मिलने वाला है, बहुत बढ़िया। हम अभी से तो उसकी कल्पना भी नहीं कर सकते कि हमें क्या मिलने वाला है, कल्पना भी नहीं कर सकते। हमारा दिमाग में वो ताकत नहीं है कि हमको जो मिलने वाला है उसकी हम कल्पना भी कर सके। इतना बड़ा सुख मिलने वाला है। तो ये लाभ प्रभु जी की कृपा से है। हम तैयारी में रहकर ये लाभ को उठाते रहे, तैयारी में रहकर, आगे से सोचकर, वो
વાલા ભક્તો, આજ પછી વામન જયંતિ લ્યો, હે? નહીતર તો કેવું હોય, બારસે હોય વામન જયંતિ, નિર્ણયમાં લખ્યું હોય કે બપોરના 12 વાગ્યા સુધી ઉપવાસ કરવો વામન જયંતિનો, એટલે સવારમાં ઘી નાખેલી ખીચડી ખવાય નહીં. આજ પરિવર્તન નહીં એટલે ઉપવાસ કર્યો હોય નકરડો, અને સવારમાં આપણને બરાબર લાગી ગઈ હોય. જો કે ફરાળ કરી લો એટલે બહુ વાંધો ન આવે, પણ કાલ્ય વાત જ નથી. સવારમાં તમે તમારી ખીચડીમાં હું દૂધપાકમાં પડો ને, ભગવાનની કૃપા. કાલ મને ભલે ચોપાઈ બહુ ગમે, યાદ રહી ગઈ, મોક્ષ કે દાતા ગુરુ જો હોય ઉનકી રીત અલૌકિક સોઈ, જગ મે ફિરે રહે જગ ન્યારા, હરિ બિન કૌ મે ન રખે પ્યારા, હરિ બિન કૌ મે ન રખે પ્યારા. કાલ ગાય બહુ ને એટલે ઉતરી ગઈ, એમને ઉતરી ગઈ. જી કરતા હૈ અભી થોડા ગુનગુના લે, આપકા ક્યા કહેના હૈ? આપ લોગ ખુશ હો ના? ગાય મોક્ષ કે દાતા ગુરુ હોય જો, મોક્ષ કે દાતા ગુરુ હોય જો, તિન કી રીત અલૌકિક સો, તિન કી રીત અલૌકિક સો, જગ મે ફિરે રહે જગ ન્યારા, વાલા ભક્તો, શ્રી હરિજી મહારાજ કાલવાણીમાં બિરાજમાન છે. સંવત 1858 સાલ છે, બરોબર જેઠ સુદ ભીમ એકાદશી આવી, અને એ સમયે માંગરોળના નવાબ બજરુદ્દીનનો, યાને કે વજરુદ્દીન નવાબનો ભગવાન ઉપર એક કાગળ આવ્યો, માંગરોળથી કાલવાણી કાગળ આવ્યો. ચરિત્રોનો ઇતિહાસ તો બહુ લાંબા લાંબા છે, પણ હું બંધાઈ ગયેલો છું, મુજે સહી સમય પર સહી ઠિકાને પહોંચના હે. પત્ર આવ્યો કે માંગરોળ પધારવાની કૃપા કરો, નવાબનો, મુસલમાન રાજાનો પત્ર સ્વામિનારાયણ ભગવાન ઉપર. કેમ જે માંગરોળના મુસલમાનને રામાનંદ સ્વામીનો ગુણ હતો, ત્યાં ઘણું બધું પરચા વગેરે એમને થઈ ગયેલું છે, અને રામાનંદ સ્વામીની ગાદી ઉપર બેઠેલા સહજાનંદ સ્વામી કોઈ સામાન્ય માણસ નથી એવા સમાચાર એના કાનમાં પડેલા.
અને બુદ્ધિશાળી ને મુમુક્ષુ માણસ છે, ભલે ખોળિયું મુસલમાન આત્મા, ન મુસલમાન હે ન હિન્દુ, હે આત્મા આત્મા હે. આ મુસલમાન રાજાએ એમાં લખ્યું હતું કે હે સહજાનંદ સ્વામી, આપ મારા માલિક છો, આપ મારા માલિક છો. પૂરું થઈ ગયું ને, આમાં અધૂરું હું રહ્યું. રામસુખદાસજી સ્વામી એવું કહેતા, નાથ નાથ શબ્દ ઇતના બડા હૈ, ઇતના પ્યારા હૈ, ઇતના સુનહેરા હૈ, બાત મત પૂછો. નાથ મેરે નાથ, મેરે નાથ, હો મેરે નાથ, બહુત અચ્છા શબ્દ. મેરે પ્રાણનાથ, હે મેરે નાથ, મેં આપકો ભૂલું નહીં, મેરે નાથ, તમે મારા માલિક છો. અત્યારે સ્વામિનારાયણ ભગવાન 20 વર્ષનો યુવાન છે, 20 વર્ષનો એ જુવાનીઓ સાધુ છે. રામાનંદ સ્વામીએ ગાદી આપી છે અને માંગરોળનો નવાબ વજરુદ્દીન એમ કહે છે કે તમે મારા માલિક છો. આ કમાલ જેવી વાત છે, જરા સમજે અને સમજાય એવી છે કે શું એને સમજાણવું છે, શું એને મીઠાશ આવી હશે મહારાજમાંથી કે મુસલમાન આવું બોલે છે. આપ તેજસ્વી છો, હે પ્રભુ હું આપની ઈચ્છા રાખું છું, તો આપ જરૂરથી માંગરોળ પધારજો. આ પત્ર વાંચી શ્રી હરિજી રાજી થયા અને બોલ્યા, બહુ સરસ બોલ્યા, મુસલમાન કે હિન્દુનો કાંઈ મેળ નહીં સંતો, જેને નીતિ ઉપર ભાવ છે, જેને નિયમ ઉપર ભાવ છે, ભગવાન ઉપર ભાવ છે, એ બધા સાચા છે, સારા છે. જે ધર્મ ન પાળે તે બધા કાચા છે, તે બધા કાચા છે. માટે સૌએ પોતપોતાના ધર્મમાં રહેવું, બડાઈ એમાં છે, બડાઈ તો નિયમ પાળવામાં છે, નીતિ રાખવામાં છે. હિન્દુ હોય, મારો આશ્રિત હોય, મારો સાધુ હોય, મારો આચાર્ય હોય, ભગત હોય, બાય હોય, ભાઈ હોય, તિલક ચાંદલાલ કંટિન રોજ અમારા મંદિરમાં આવતા જતા હોય, મને ઈષ્ટદેવ માનતા હોય, પરંતુ સો નહીં માને જો વચન હમારા, મોરે ધામ છે જાવેંગે બારા. સો નહીં માને જો વચન, ગુજરાતી કરવું પડે એવું વાંચી લે, દેખાય છે જો સ્કીન ઉપર, વાંચો તો. જો તે મારું વચન નહીં માને, નહીં પાડે, મોરે ધામ સે જાવેંગે બાર, મોરે ધામથી બારો જાહે, અર્થાત ધામમાં નહીં આવે, હું એને ધામ નહીં આપું, મારું સાનિધ્ય નહીં આપું, મારી સેવા નહીં આપું, મારી એ શરત છે. તમારે એ જો જોતું હોય તો હું કહું એમ કરો. સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષિષ્યામિ મા સુચઃ. તમે તમારી રીતે માનેલા જે કઈ નિયમો, ધર્મો, નીતિ હોય, મન માનેલી બધી પોતાને ગમતી વાતો,
એ છોડીને હું કહું એમ કરો, મારે શરણે આવવાનો અર્થ એ છે. તમારી માન્યતાના શરણે ન રહો, તમારા મન માનેલા ધર્મ નિયમોમાં તમે ગુલતા ન રહો, હું કહું એમ કરો. આપણે બધું બહુ ગણી રાખ્યું હોય ને, આમ કરીએ સુખી થાય ને આમ કરીએ દુઃખી થાય, શિક્ષાપત્રી પાળીએ તો દુઃખી જ થાય, કોઈથી પૈસાવાળા ન થાય, થોડીક લોપીએ ત્યારે જ આમ બરાબર થાય એવું આપણે મનમાં માન્યું હોય એટલે જ લોપતા હોય ને. ભગવાન કે તારી મનમાં લેલી બધી બાબત છોડી દે, મારે શરણે આવ, હું કહું એમ કર, તો મારા ધામમાં મારી સેવામાં તને રાખું. મનમુખી સો દુખી ઈહા હોઈ, મનમુખી સો દુખી ઈહા હોઈ, તિન કી સહાય હમ કરતન કોઈ, તિન કી સહાય હમ કરતન કોઈ. આટલું ચોખ્ખું બોલનારો ભગવાન કોઈ ધરતી ઉપર થયો છે? ભલે ને બૂમો પાડે ભગવાન મારું કાંઈ સાંભળતા નથી, મારી એકઈ પ્રાર્થના સાંભળતા નથી, મારું એકઈ કામ કરતા નથી. તિન કી સહાય હમ કરતન કોઈ, તિન કી સહાય હમ કરતન કોઈ, તિન કી સહાય હમ. સમજી ગયા ને? હવે ક્યાં ને કહેવાનું રહ્યું કે તમે કેમ મદદ કરતા નથી? એને સાફ કહી દીધું, મનમુખીની હું કોઈ સહાય કરતો નથી. મનમુખીને અહીંયા કાયમ દુઃખી થવાનું છે અને એને પછી એ દુઃખી થવાનું છે. હરિમુખ થાવ, ગુરુમુખ થાવ, મનમુખ મટો, આ ચોખ્ખી વાત છે, હાવ ચોખ્ખી. મનમુખી સો દુઃખી ઈહા હોય, કરતન કોઈ, સહાય હમ કરતન કોઈ, સો નહી માને જો વચન હમારા, સો નહી માને જો વચન હમારા, મોરે થામ સે જાવેંગે બારા, મોરે થામ સે જાવેંગે બારા. હમારો કોઈ દોષ મત લેના, હાથ બજાય હમ બાત કર દેના, હમારો કોઈ દોષ મત લેના, હાથ બજાય હમ બાત કર દેના, હમારે વચન મેં વ્રત જો જબ હી તિન કો દુઃખ ના આંધી કબ હી, હમારે વચન મેં વ્રત જો અબ હી તિન કો દુઃખ ના આંધી કબ હી. ક્યા બાત કર, કેટલું સ્પષ્ટ બોલે. હિન્દુ હો મુસલમાન હો, અરે ગાદીપતિ સાધુ કે સંત હરી ભક્ત ભાઈ ભાઈ જે હો તે, હમારો કોઈ દોષ મત લે, સાવધાન કરીને હું વાત કરી દઉં છું, ચોખવટ કરી દઉં છું, અમારો કોઈ મહેરબાની કરીને વાત કાઢશો નહીં, દોષ લેશો નહીં. કેમ છે? હમારે વચન મે વ્રત જો અબહી, હમારે વચન મે વ્રત જો અબહી, અમારા વચનમાં જો તમે વ્રતશો, હાલ અમારા વચનમાં અમારી આજ્ઞામાં અમારી મરજીમાં જો રહેશો, કોઈ પણ રહેશે, તિન કો દુઃખ ન આંધી કબ હી, એને કોઈ થી દુઃખ નહીં આવવા દો, કોઈ થી. તિન કો દુઃખ ન આંધી કબ હી, એને ક્યારેય દુઃખ નહીં આવવા દો, એને ક્યારેય હેરાન નહીં થવા દઉં, એને ક્યાંય ફસાઈ જવા નહીં દઉં, એને કદી મુજાવા નહીં દઉં.
જે હું કહું એમ કરીશ. બાકી મને ગાળો દેવો હોય ને તો દેજો, કંઠી તોડી નાખવી તોડી નાખજો, સત્સંગી રહેવું હોય તો રહેજો ને, ઠીક પડે ને જાજો. પણ હું તમારું કાંઈ કરવાનો નથી, મારું માન્યું નહીં એટલે તમે મને જ માન્યો નથી, મારે તમને મદદ કરવાની રહેતી જ નથી. આટલું ચોખ્ખું સ્વામિનારાયણ મહાપ્રભુ બોલે છે આ સાગરમાં. અને તોય આપણા જો કાન ન ખુલે, મગજના કોષ શરૂ ન થાય, તો આપણા કોઈક જન્મના પાપ ફરી વળ્યા છે એમ સમજવું. મેં તેદી કહ્યું તું, સુખી રહેવાની ભાવના હોય તો મહારાજની કલમને બરાબર વાંચી સમજીને એ જ પ્રમાણે જીવો. અમે ને તમે બધાય આવક જાવકનું નામું રાખો, આવક કરતા વધારે ખર્ચો ન કરો, માથે દેવું ના કરશો, માથે દેવું ના કરશો. સંપત્તિ બાબતનું સાક્ષી સહિત લખાણ કર્યા હોય ને ક્યારેય લેવડ દેવડ ન કરો. મા બાપને ભાઈ સાથે પણ ધનની લેવડ દેવડમાં સાક્ષી સહિત લખાણ કરો. એ બધું એમણે કહ્યું છે અને એના હોય ને એને પાળવા માટે કહ્યું છે, બીજાને નહીં. આમ તો સર્વ જીવ હિતા વહ શિક્ષાપત્રી છે. આ નિયમો કોઈ ઇરાક વાળા અફઘાનિસ્તાન વાળા પાળશે ને તોય સુખી થાય, અને સત્સંગી કે સાધુ કે આચાર્ય નહીં પાળે ને તો એને દુઃખ આવશે, મૂંઝવણ થાહે, ગોટે ચડશે. આ નિયમ સર્વ જન હિતાવહ છે, બધાને સુખ દેનારા પાળવા. ઘણાના ધ્યાનમાં જ નથી. હવે બધું લખ્યું છે, ફળફડાટ વાંચી નાખે હવારમાં. બહુને રોતા જોયા, સટ્ટા ન કરો શેર બજારમાં ખેલોમાં. નીતિ પાળો, નીતિ પાળો. રાતોરાત રૂપિયા વાળા થઈ જવા માટે ગમે એવું ખોટું કરો, માં કંઠીન તિલક ચાંદલો લજાય. આપણને એ શોભતું નથી, એ માર્ગમાં દુઃખ છે. હરામનું લઈ લેવાનું, મફતનું ખાઈ લેવાનું સત્સંગીના પેટમાં જ્યાં સુધી પડ્યું છે ને ત્યાં સુધી એના હૃદયમાં મહારાજ નહીં આવે. આવા લુખા લુચાના હૃદયમાં શ્રીજી મહારાજ પધારતા જ નથી. મફત્યું મળે ને જેના દિલમાં ઉત્સાહ જાગે એ બધા જ મૂરખ છે, મૂરખ. જ્યાં કાંઈક મફત મળતું હોય ત્યાં સત્સંગી કોઈ દી જાય જ નહીં, એ લે જ નહીં. એના હૃદયમાં વિચાર આવે કે હું મફતિયું શું કામ લઉં, મફતિયું મારા ઘરમાં કે મારા પેટમાં ક્યારેય આવવું જ ન જોઈએ, આવવું જ ન જોઈએ. આ ઊંચાઈ સ્વામિનારાયણ ભગવાન આપણી પાસેથી માંગે છે, આ ઊંચાઈ માંગે છે. અત્યારે હું એમ કહું કે આટલી કેસેટ ને આટલી બુકો અહીં બહાર મૂકી છે જે તમારે બધાને મફત લઈ જવાની છે, અને એક પણ બુક અહીંથી જાય નહીં ત્યારે હું એમ સમજું કે સત્સંગ થયો. તબ તક સત્સંગ નહીં હુઆ હૈ એમને બધી પડી રહે. અને સેવકો આવીને મને એમ કે કોઈ કઈ લીધું જ નહીં ગુરુજી, કેમ ન લીધું? બધા એમ કે છે કે અમારે અહીં દેવાનું હોય, અહીંથી મફતમાં લેવાનું ના હોય. અમે એટલું તો સમજ્યા છીએ આટલા વર સત્સંગ કરતા કરતા.
એ લોકો એમ કે છે કે મફત કેમ લઈ જવાય, કાંઈક લો. પછી મારે કેવું પડે કે એને કેજો કે ગલ્લામ નાખી દેજો, તમને મૂંઝવણ થતી હોય તો. સમજાય છે? સત્સંગ ક્યારે થયો કહેવાય? મફતિયું ઘરમાં કે પેટમાં ઘૂસવા જ ન દે ત્યારે એ હરિભગત થયો. આવડો મોટો ચાંદલો કરવાથી નહીં, દોડી દોડીને મંદિરમાં બીજે ત્રીજે મોટપ લેવાથી કોઈ કાંઈ સત્સંગી નથી થઈ જતા. દેખાડો સરસ થાય, અભિનય સરસ થાય, લોક બધા વાહ વાહ કરે, મોટો એકાંતિક ભગત માને, પણ સત્સંગ તો આપણામાંથી અનીતિ જાય, નીતિનો પ્રવેશ થાય. આજ્ઞા બારો પગ ન દઈએ, અણહકનો ક્યારેય લેવાની લાલસા ન થાય. કોઈ પરાયણે દેવા માંડે તોય હાથ જોડી દેવાય કે નહીં નહીં, મારે ના જોઈએ, પ્લીઝ મારે ન જોઈએ, મને ભગવાને આપ્યું છે, બસ મને આપ્યું. બહુ જાજુ મારે જોતું નથી. જિસ દેશ મેં ગંગા બહેતી હૈ ઉસ દેશ કે રહેવાસી હૈ. થોડે મેં ગુજારા કરતે હૈ, થોડે મેં ગુજારા કરતે હૈ, જ્યાદા કે હમે જરૂરત નહીં, હમ હિન્દુસ્તાની હૈ. સત્સંગીનું તો છેટું રહ્યું, ભારતવાસી કહેલાને કે લીએ ભી હમ લાયક નહીં હો પાએ હૈ, માફ કર દીજીએ મુજે. આ દેશની સંસ્કૃતિ કંઈક અલગ છે, કંઈક અલગ છે. આ લોકોને આનંદ ક્યાંક અલગ મનાણો છે, અંદર મનાણો છે. આ દેશ આધ્યાત્મિક દેશ છે. હું ભૌતિક વિકાસનો વિરોધી નથી, કોઈ ઊંધો અર્થ ન કાઢતા. હું બધાને બાવા બનાવી દેવા માગતો નથી, પણ હું એટલું તો કહીશ કે મફતિયું લેવાની ઈચ્છા મનમાં છે ને, એના જેવું કોઈ મોટું પાપ નથી. હરામનું ખાવાનું જે ગમે છે ને, ગમે છે ને, એ એટલી બધી નબળી બાબત છે કે ત્યાં સત્સંગ પ્રવેશે જ નહીં. એ પોતે સત્સંગમાં પ્રવેશે, એનામ સત્સંગનો ઘૂસે. કારણ કે ઓલી ગાંઠ છે ને મલકર, કદાચ કોઈ સંજોગો વસાત આપણે સહાય લેવી પડે, ના નહીં, પણ દિલમાં એ ભાવ સાથે કે જબ ઈશ્વર મોકા દે તબ જીતની સહાય મેને લી હૈ ઉનસે અનેક ગુના મેં વાપસ કર દુંગા. હે પ્રભુ, મેં સમજતા હું મેરી ફર્જ ક્યાં હૈ, મેરા ધર્મ ક્યાં. આનું નામ સત્સંગ. મુશ્કેલીમાંથી નીકળવા માટે આપણે કંઈક કરવું પડે એ તો ભગવાને જાણે ને સંતોએ જાણે, પણ કોઈ તકલીફ ન હોય, કોઈ મુશ્કેલી ન હોય, આપણે આરામથી તો આવું બધું આપણા પૈસાનું, આપણી મહેનતનું ખાઈ શકતા હોઈએ, લઈ શકતા હોઈએ, આરામથી જીવી શકતા હોઈએ, તો શું કામ હરામનું મફતિયું લેવા સારું આપણો જીવ લલચાય? એ તો બીજાની વાત છે, એ બીજાને માટે છે, આપણે માટે નહીં. આટલો બધો રસ કેમ છે મફતિયું લેવામાં? આટલો બધો ઉત્સાહ કેમ? શું એમાં નસીબ છે, કોઈ ભાગ્ય છે? એ વાત લેનારને માટે શું સારી છે, દેનારને માટે હારી છે? લેનારને માટે નથી, દેનારાને ઉત્સાહ હોય, હોવો જોઈએ, દેવું જોઈએ. દેનારાને ઉત્સાહ હોય, લેનારા ના હોય, એને તો કમ અને પરાયણે પરિસ્થિતિ વસાટ લેવું પડતું હોય તો ભલે, એને ઉત્સાહ ન હોય, ન હોવો જોઈએ. એ બાત હૈ, થોડી કઠણ છે, માફ કર દીજીએગા.
आप जो करते हैं वही करते रहे, मैं तुम में बदलाव लाना नहीं चाहता। मैं तो मेरे दिल में जो आ रहा है वो कह रहा हूं। मुझे ऐसी कोई इच्छा नहीं है कि तुम्हें बदलाव आ जाए, आ जाना चाहिए। मैं इतना चाहता हूं कि ऐसा होना चाहिए, हो जाए तो अच्छा है, लेकिन ऐसा हो जाना चाहिए ऐसा कुछ नहीं। ठीक, आपकी जैसी इच्छा, जैसा ठीक लगे, मगर मैं उसे सत्संग नहीं कहूंगा। सत्संग चीज अलग है, बड़ी प्यारी चीज है। भगवान श्री हरि संतों ने कहे छे कालवाणी में के संतो जो मुसलमान से पर भाव के हो, जो नीतिमान न होए तो एने प्रगट भगवान में क्यारे प्रेम भाव थाई नहीं, पाप आडू आवे। महाराज कहे छे हूँ कव एम करो, तम सुकाम बीवो छो। मैं मारा गुरु रामानंद स्वामी पासे हाथ जोड़ी ने वर मागी लीधेलो छे। मैं कीधु तो स्वामी ने के स्वामी तमारा वचन में यानी कि उद्धव संप्रदाय नी रीत में जे डरपण रहे एवा जे जे हरिभगत होय एने अन्वस्त्रे करीने कोई रीते आप दुखी थावा देशो नहीं। ते समये महान कृपालु दयालु मारा गुरुजीए मारा ऊपर राजी थईने मने एवो वर तत्काल आप्यो तो। तथास्तु, जरे मैं मारा गुरुनु मान्यु अने मैं आ संप्रदायनी धुरारूपी बहु मोटो भार माथे उपाड्यो त्यारे मारा गुरुए राजी थईने मने आ वरदान आप्युं तुं के जाओ तमे कहेशो एम थशे। जे कोई सत्संगी थाशे એને વ્યવહારે ક્યારેય દુઃખ નહીં આવે, એના પ્રારબ્ધમાં માગી ખાવાનું હશે તોય નહીં આવે, એને અન્ન રોટલા બધું મળશે। આ સદગુરુ રામાનંદ સ્વામીનું વચન છે। તમને આવા મોટા પુરુષમાં વિશ્વાસ નથી? सतपुरुष को वचन जो, सतपुरुष को वचन जो, ब्रह्मांड फिरे यह फिरे न सो, ब्रह्मांड फिरे यह फिरे न सो। महाराज ने पोताना गुरु में आटलो विश्वास, મારા ગુરુ સત્પુરુષ હતા રામાનંદ સ્વામી, એનું વચન છે, એને મને વરદાન આપ્યું, વર આપ્યું। બ્રહ્માંડ ભાંગી જાય તો એ વચન નો ભાંગે, એને કીધું છે એમ જ થાય, એને મને વરદાન આપ્યું। માટે હરિભક્ત ને દુઃખ આવે જ નહીં આવું, પણ આજ્ઞા બહાર જાય મારી જવાબદારી નહીં। આજ્ઞામાં હો તો તમે તમારે શાંતિથી ઊંઘી જાઓ, પંખો ચાલુ કરી, કાંઈ નહીં થાય, રક્ષા કરવા વાળા બેઠા છે। પણ મન માયનું જીવ્યા હોય, મનમુખી જો પોતાને ગમતું જ કર્યું હોય, પોતાને ગમતું જ, પ્રભુનું ગમતું તો ક્યારેય એણે વિચાર્યું જ નથી કે મને આ બધું બહુ ગમે છે પણ મારા નાથને ગમે છે કે નહીં, એ ના વિચાર્યું। પછી મનમુખી મનમાં ફાવે એમ જીવી નાખ્યું હોય પછી દુઃખ આવે। બાકી મહારાજ એમ કે છે કે મારા ગુરુ રામાનંદ સ્વામીએ વચન આપ્યું છે, માટે બ્રહ્માંડ ફરે પણ એ વચન ન ફરે। સતપુરુષ કો વચન જો, સતપુરુષ કો વચન જો, બ્રહ્માંડ ફિરે યહ ફિરે ન સો, બ્રહ્માંડ ફિરે યહ ફિરે ન સો। એસે દ્રા
आशा ऐसे दृढ़ रखी विश्वास रखी विश्वास आव दृढ़ विश्वास राखो अपने अँ जो કે મારે વિશ્વાસ કેટલો છે, કેટલોક વિશ્વાસ છે, ક્યાં સુધી વિશ્વાસ રહે, ક્યારે હું ડગમગી જાઉં, પોતે પોતાની ક્યારેક કસોટી કરવી પડે, પોતે પોતાને ચકાસવો જોઈએ, પોતાની કેપેસિટી પોતે ચકાસવી જોઈએ, એમાં પોતાની ઉન્નતિ છે. હાવ ભોટપણે નહીં જીવવું, અનન્ય દ્રઢ હોના હરિદાસા, ભગવાનનો અતિ પક્વ વિશ્વાસ રાખી, સત્પુરુષનો અતિ પક્વ વિશ્વાસ રાખી, અનન્ય દાસ થવું, અનન્ય હરિના પાકા દાસ થવું. દાસ હોય એને પાછા દાસ હોય નહીં, આવું નહીં હારું. દાસ તો પછી દાસ પૂરું, ભગવાનની માથે પડ્યા પડ્યા પછી એનો વિશ્વાસ કર્યો પછી કર્યો, તાર તોય તું માર તોય તું, અમે તારા થઈ આવે તું કેમ કરશું, તારે જ્યાં લઈ જવાના લઈ જજે, અમે હવે અમારે ગમતું નહીં કરીએ, પોતાનું ગમતું નહીં કરીએ, મનનું ગમતું નહીં કરીએ, પ્રભુ તમારું ગમતું કરશું, સંત ભક્તનું ગમતું કરશું, આ અમારું પાકું. આવા દૃઢ વિશ્વાસથી જ્યારે આપણે ભગવાનને પકડીએ ત્યારે ભગવાન આપણને પકડે છે. આ વાત આમ જ છે. કાલવાણીમાં ભોજન તૈયાર થયું, શ્રીહરિ જમવા પધાર્યા. અહીં ગ્રંથકાર ભગવાન શ્રીહરિની જમવાની લીલા બહુ સરસ લખે છે, પણ હું આગળ જાઉં છું. કાલવાણીથી ભગવાન માંગરોળ પધાર્યા. ત્યાંના નવાબ બજરુદ્દીને હાથી ઉપર બેસાડી વાલા મહારાજનું ધામધૂમથી સામૈયું કર્યું. શ્રીહરિને સારો ઉતારો આપ્યો. શ્રીહરિ સિંહાસન પર આવીને બેઠા. તે સમયે માંગરોળના નવાબ શ્રીહરિને દર્શને આવ્યા છે. તેમણે શ્રીહરિને બહુ ભાવથી મુજરો કર્યો, સલામ વાલેકુમ, અને ભાવથી કહ્યું કે મહારાજ, ચાતુર્માસ અહીં માંગરોળમાં રોકાવ, ચોમાસાના ચારેય મહિના અહીંયા જ રહો. ચોમાસામાં સાધુ સંતોએ એક જગ્યાએ રહીને ભજન કરવું, વિચરણ ન કરવું. તેમનો ભાવ જોઈને શ્રીહરિ રાજી થઈ ગયા અને કહ્યું, નવાબ, સબ ઈચ્છત નિજ હિત કો, અહિત ન ઈચ્છત કોઈ. નવાબ, સબ ઈચ્છત નિજ હિત કો, અહિત ન ઈચ્છત કોઈ, કિંતુ ઈશ્વર કો ધાર્યો હોત હૈ, ઈશ્વર કો ધાર્યો હોત હૈ, સુખ વા દુઃખ હી હોય. કે તમે ઈચ્છો છો કે અમે ચાર મહિના અહીં રહી, સારી વાત છે, પણ ધાર્યું તો ધણીનું થાય છે. કોઈ દુઃખી થવા ઈચ્છે છે તોય દુઃખ આવે છે. બધા હળહળ કરે, દૂર કાઢે, ફગાવી દે, ન સ્વીકારે તોય આવી જાય છે, ઘૂસી જાય છે, વળગી જાય છે, પકડી લે છે ને ભોગવવું પડે છે. ઈશ્વર કો ધાર્યો હોત હૈ, સુખ વા દુઃખ હી હોય. એવી રીતે સુખ પણ એમ જ આવે છે. તમે ન જોતું હોય, ન રાખવું હોય, તમે હડકારો તોય આવે, કેમ કે ધાર્યું હરિનું થાય છે. દુઃખી થવું હોય તોય ન થઈ શકો, સુખી થવું હોય તોય નહીં થઈ શકો, દુઃખને કાઢો તોય ન કાઢી શકો, અને સુખને રાડ્યું નાખીને બોલાવો તોય ન બોલાવી શકો, અને સુખ આવવાનું હોય તો એને દંડો લઈને કાઢવા જાઓ તો સુખય ન જાય. એમ દુઃખ તમારે જોતું હોય ને તો જો ભગવાન નો આવવા દે ને તો દુઃખ નો આવે. ઈશ્વર કો ધાર્યો હોત હે, શું કીધું? ઈશ્વર પ્રસન્ન હોય યથા
કોનું ધાર્યું થાય છે? માટે ઈશ્વર પ્રસન્ન હોય યથા અપને કરના કાજ, તિન મે દુખ તો ભલો સો સબ સુખ કો સાજ. શું અદ્ભુત વાત લખી! હા, ઈશ્વર પ્રસન્ન હોય યથા, જેમ ભગવાન રાજી થાય, જેમ ભગવાનને ગમે, એનું રૂચતું, એની મરજી પ્રમાણેનું પોતાનું કામ કરો. અપને કરના કાજ. અરે એમ કરવામાં દુઃખ આવે તો તિન મે દુઃખ તો ભલો, એમ કરવામાં દુઃખ આવે તોય ભલે, તોય સારું. ભગવાનનું ધાર્યું કરવામાં, ભગવાનનું ગમતું કરવામાં દુઃખ આવે ને દુઃખ તોય સારું, એ દુઃખ સારું. સો સબ સુખ કો સાજ, કેમ જે દુઃખ બધા સુખનો સાજ છે, એ દુઃખ જ બધા સુખનો સાજ, સામાન, સાધન, ઉપાય છે, ઉપાય. કેવી સરસ વાત કરીશ મહારાજ કે નવાબ, યું હમ સમજત બાત, અમે આવું સમજીએ છીએ. આ બે દોહામ કહ્યું, દૈહિક સુખ કોન મેલ કછું. હે નવાબ, દૈહિક સુખનો કોઈ મેળ છે જ નહીં, સો તો આવત જાત, એ તો આવે ને જાય. અખંડ સુખ હે આત્મા કો, અખંડ સુખ તો આત્માનું છે. દેહ તો ઘડીકમાં હાજુ ને ઘડીકમાં માંદું, ઘડીકમાં જન્મે ને ઘડીકમાં મરે. દૈહિક સુખ કો ન મેલ કછું, અખંડ સુખ હે આત્મા કો. યું હમ સમજત, અમારી સમજણ આવી છે. દૈહિક સુખ હે સ્વપ્ન, તિનકો નહીં નિર્ધાર કછું. એ દેહનું સુખ તો સ્વપના જેવું છે, એનો કાંઈ નિર્ધાર નથી. તિનકી ન કરના જતન, દેહના સુખની જતન ન કરો. વિદ્યુત સમ જાની કે તે, એને વીજળી જેવું જાણીને તમે છે ને એને સાચવવાની મહેનત ના કરો, પ્લીઝ મહેનત ના કરો. આવી મહારાજે વાત કરી. પછી પ્રભુ માંગરોળમાં રોકાણા, ત્યાં ભગવાન શ્રીહરિએ વાવ ગળાવી, પુરાતન વાવ, ટોપરા જેવું પાણી, બહુ આનંદ થયો બધાને. સમુદ્ર ખારો માંગરોળને કાંઠે, અને ત્યાં વાવ અને એમાં મીઠું પાણી. પછી એ નિમિત્તે ભગવાન શ્રીહરિએ વાવનું ભર્યું કર્યું, એટલે કે પૂજન કર્યું. આવું મહારાજ કરે, એ નિમિત્તે બધાને તેડ આવ્યા, બધા બહુ આવ્યા, મોટો ઉત્સવ થયો. બ્રાહ્મણો આવ્યા, એને ભર્યું કરવામાં પૂજા વિધિ કરાવી. ભગવાન પૂજા વિધિમાં બેઠા ને એ વખતે મહારાજે ત્યાં ચતુર્ભુજ વિષ્ણુ રૂપે દર્શન દીધું, અલૌકિક પરચો દીધો. આધારાનંદ સ્વામી શ્રી હરિનો અમોઘ મહિમા વર્ણવતા એવું કહે છે, અષ્ટાંગ યોગ સાધી સાધીને અનંત યોગીઓ મરી ગયા, પણ આવા સુખ કોઈને મળ્યા નથી. આ વાત જ કંઈક અલૌકિક છે. હવે ભગવાન શ્રી હરિ અહીંથી સમાધિ પ્રકરણ ચલાવે છે, માંગરોળમાંથી જોરદાર સમાધિ પ્રકરણ. આપણા ગ્રંથોમાં એનું બહુ લાંબુ વિવરણ છે, આપણે એટલું બધું લાંબુ આ નહીં લેતા કિંચિત. આ સમાધિ ભગવાન સ્વામિનારાયણે જીવોને સહજ કરાવી, કે જે સમાધિ યોગ સાધી સાધીને મરી ગયા કેટલાય યોગીઓ તો પણ નથી થઈ. આ સમયે સામાન્ય જીવોને પણ સહજમાં સમાધિ થાય છે. જે નરનારીઓ ધારણા અને ધ્યાન કરતા હતા તે બધાને સમાધિ થઈ જતી. બોલો, ધ્યાન ધરતાની સાથે જ પોતાના શરીરમાં અનંત સ્થાન દેખાવા લાગ્યા. ધ્યાન કરનાર મનુષ્ય પોતાના ચિત્તમાં જે જે ચિંતન કરતા તેને તે બધું જ દેખાતું. જે લોકોની જેવી રચના હોય તે પણ બધી સમાધિમાં એ ભક્તને દેખાઈ આવતી. દેવોના પણ અતિ દેવ શ્રી ઘનશ્યામ જ્યારે મળ્યા ત્યારે ચિંતા મળી મળે દોકડાની જેમ બીજા બધા દેવો નિરસ લાગ્યા, ફિક્કા લાગ્યા.
આવું થયું. શ્રીહરિનો આવો પ્રતાપ જોઈને અનંત મનુષ્યો પ્રગટ શ્રીહરિજી મહારાજના આશ્રિત થયા છે. આ માંગરોળમાં ભક્તરાજ શેઠ ગોરધનભાઈ હતા, બહુ સારા ભગત હતા. તેની સ્થિતિનું આધાન સ્વામી વર્ણન કરે છે, સાંભળ્યા જેવું છે આપણા બધા માટે. જે તાલગ સોય હરિમૂર્તિ મેં લેલીન રહે, જીવા ત્યાં સુધી મહારાજના સ્વરૂપમાં લેલીન રહ્યા, તલ્લી અખંડ મન વૃત્તિ પ્રોય પિંડ બ્રહ્માંડ કીય અસત સબ. અખંડ પરમાત્માના સ્વરૂપમાં પોતાના આત્માની વૃત્તિઓને પ્રોય દીધી, એકાકાર કરી નાખી અને એ પિંડ બ્રહ્માંડને અસત્ય સમજ્યા. ખોટું કરી નાખ્યું એને પિંડ બ્રહ્માંડ, મનન કરીને દેહને દુનિયા છે જ નહીં, મહારાજ જ છે, મહારાજ જ છે, મારો આત્મા મૂર્તિ આકારે જ છે, આવું લડણ કરીને પાકું કરી. રિયાઝ કરકેર જ કર્યો, આ પ્રેક્ટિસ કરકેર જ કરી સિદ્ધિ મેળવે રહ્યા. ગોરધનભાઈની આ વાત છે. આ ઘણું બધું મને તમને કહી જાય છે, આ ખાલી ગોરધનભાઈના વખાણ નથી, આપણને ટચ થાય છે, આપણે આ કરવું જોઈએ. જીએ ત્યાં લગ સોય હરિ મૂર્તિ મે લલીન રહે, જીએ ત્યાં લગ સોય હરિ મૂર્તિ મે લલીન રહે, જીએ ત્યાં લગ સોય હરિ મૂર્તિ મે લલીન રહે, જીએ ત્યાં લગ સોય હરિ મૂર્તિ આપણે પણ ગોરધનભાઈની જેમ પિંડ બ્રહ્માંડને ખોટું કરી નાખવું પડે, સદૈવ ભગવાનના સ્વરૂપમાં લેલીન રહેવું જોઈએ, એવું આપણે કરવું જોઈએ, એની તૈયારી કરવી જોઈએ, મનન કરવું જોઈએ, ચિંતન કરવું જોઈએ, ભજન કરવું જોઈએ. મનુષ્ય જન્મ મળ્યો છે તો આ કરવા જેવું કામ પડ્યું ન રહે, ચૂકી ન જવાય, સાઈડમાં ન રહી જાય, ભૂલી ન જવાય, એ જોવું જોઈએ આપણે બધાએ. ફરી વાર આવો અવસર નહીં આવે. હવે માંગરોળમાં એક મેઘજી સુખડ્યો હતો, જેની વાત તમે લોકોએ સાંભળી છે. ગુરુ રામાનંદજીના શિષ્ય હતા, ગુરુની કૃપાથી સમાધિ થતી, પોતાની મેળે ધામમાં જાતા ને આવતા, પણ એને એનું અભિમાન બહુ હતું, એટલે પ્રગટ ભગવાન અને સંતની સાથે એ ભાઈ અથડાના, બહુ ખોટું થયું. સામર્થ્ય નહીં હારી, સ્થિતિ હારી, સામર્થ્ય નહીં હારી. આપણને સામર્થ્ય ગમે છે, સ્થિતિ ગમતી નથી, એ આપણું અજ્ઞાન છે. મેઘજી સુખડિયા સમર્થ થયા, પણ ગોરધનભાઈ જેવી સ્થિતિ વાળા ન થયા, પર્વતભાઈ જેવી સ્થિતિ વાળા ન થયા, સમર્થ થયા, પરચા આપે એવા થયા. એટલે ભગવાન અરે જ અથડાના, બોલો
ભગવાનની સાથે ગમે તેમ વાત કરવા માંડ્યા. ભગવાન કે અમે કે એમ કરો તક આજકાલના તમે આવેલા મને વૃદ્ધને જૂના સત્સંગીને આજ્ઞામાં રાખવાની વાત કરો. રામાનંદ સ્વામીએ કહ્યું છે, અમને એને ગાદીએ બેહાડ્યા છે, તમને ગુરુનો આદેશ છે કે સહજાનંદ સ્વામીની આજ્ઞામાં રહેવું. તો કે ગુરુને તમે ભોળવીને ગાદીએ બેસી ગયા છો, બીજા માને હું ન માનું. આવો વિવાદ કર્યો. હું સમાધિવાન છું, મારી મેળે સમાધિ કરીને ધામમાં જાઉં છું. ત્યારે મહારાજ કહે છે, હવે જાયજો. લ્યો, શું કીધું? કહું જાયજો ને સમાધિ કરી. એટલે કે તમે મને રોકી શકો એમ? મહારાજ કે જાઓ તાર ખબર પડે ને. ત્યારે એણે બધા માણસના સાંભળતા પ્રતિજ્ઞા કરી, આજથી ચોથે દિવસે હું સ્વતંત્રપણે સમાધિ કરીને ધામમાં જઈશ. ત્યારે મહારાજે પણ બધાને સાંભળતા એમ કીધું કે તને ત્રિશુંકીની જેમ ઊંધો ન લટકાવું ને તો હું સહજાનંદ સ્વામી નહીં. આવું થઈ ગયું. પછી ખીજાઈને ઘેરે ગયો. ત્રણ દિવસ સુધી આખા ગામને જમાડ્યું, પણ મહારાજને સંતોને આમંત્રણ ન આપ્યું. ચોથે દિવસે સવારમાં નાહી ધોઈને પવિત્ર થઈને પલોઠી વાળીને બેઠો, બધાને તેડાવીને સમાધિ કરવાનો ટ્રાય માર્યો અને અધેર જીવ ચડ્યો ને બ્રહ્મરંધ્રમાં હલવાનો. પછી જીવ બારો નીકળ્યો ને શરીર અધેર ઉડ્યું. પછી ઊંધે કાઈ થયો અને બજારમાં ખાંધો હતો ત્યાં ખાઈ ગયો, બોલાતું નથી, નાડી પ્રાણ ઠેકાણે આવતા નથી. રસ્તે જાય અને ઈશારા કરે કે કોક પહેલા સહજાનંદ સ્વામીને બોલાવો, મારું હરખું કરે. પાંચ દી પડ્યા રહ્યા. પછી લોકોને દયા આવીને મહારાજને કહ્યું, મેઘજી બોલાવે છે. મહારાજ તરત ગયા, કૃપા દ્રષ્ટિ કરીને નાડી પ્રાણ શરીરમાં હરખા કરી દીધા. પછી એણે હાથ જોડીને શરણાગતિ સ્વીકારી. મહારાજ કે આવા બધા તોફાન બંધ કરો, તમે સંતોની હારે વાદ વિવાદ કરો છો, દેવને પણ વંદન કરવા યોગ્ય નમવા યોગ્ય આ સંતો છે, એની સાથે તમે આવી સમાધિની તુચ્છ સામર્થ્ય પામીને આમ ગમે એમ બોલો છો? આ સંતોની પાસે આવી તમારી સામર્થ્ય કંઈ વિષાદમાં જ નથી. ભલે આ સંતોને સમાધિ નથી થતી તમારી જેમ, પણ આ બધા સ્થિતિવાળા છે, તમે સામર્થ્યવાળા છો. સ્થિતિવાળાની આગળ સામર્થ્ય કંઈ ગણનામાં જ નથી. મેઘજીતને આ વાત સમજાઈ ગઈ. પછી ડાયા થઈને નિર્માની રહીને ભજન કરતા હતા. પહેલું થોડુંક ઐશ્વર્ય આવી ગયેલું, ફૂખડિયા હતા સમજ્યા. મુઠિયા તળે ને તો એને ઝારાની જરૂર ન પડે, હાથેથી જ કાઢે ઉકળતા તેલમાં. એવું બધું મળેલું ને એટલે સાધુનું અપમાન માંડ્યા કરવા. મોટી ઉપાધિ છે, એને પૈસા વધી જાય, મોટી સત્તા મળી જાય, કંઈક થોડી ડિગ્રીઓ મળી જાય, આવા કંઈક થોડાક પરચા થવા માંડે, એક બે હારા સપના આવે, એક બે જણાને જેમ કીધું હોય એમ થયું હોય, થોડીક વચન સિદ્ધિ, એકબીજાની વાત કંઈક વળી ભગવાને એને જણાવી હોય, એટલે આવું બધું થયું હોય ને એટલે એને એમ થઈ જાય, મને ખબર પડે, હું જાણી જાઉં, હું કહું એમ થાવ, મેં ઓલાની પ્રાર્થના કરી, ઓલાનું તરત દુઃખ ટળી ગયું. આવું બધું પછી એને છે ને સંતો હારે જ ભટકાવાનું થાય. પછી એને એ માણસ જરૂર ભટકાય. અને સમજી રાખો કે બાઇક વાળો મોટા લેલનારે ભટકાય, લેલન થોડો ગોબો પડે પડતો હશે, પણ આના તો રામ રમી જાય. પણ થોડી ઘણી સામર્થ્યની એક બે પરચા થાય ને જીવનમાં, એક બે વાત સાચી પડે અને પછી તરત જ બીજા એને ઉપાડ લે. તમે તો મનનું જાણી જાઓ છો, તમે કીધું એમ થયું, તમે તો મહાન છો એટલે આને ભૂલો પાડી દે. અડખે પડખેનું ટોળું આને ભૂલો પાડે છે. ચેલા થઈ જાય ને ચેલા, એ ગુરુને બિચારાને પાડી દે. મહિમા ગાનારા ને પરચા ગાનારા થી બહુ સાવધાન રહેવું પડે. એ ક્યાં લઈ જાય એ નક્કી નહીં.
અધેર ઉપાડ લે પછી પગ જ ન અડવા દે. આપણે પગ અડે તો બ્રેક મારીને પછી તે જ્યાં લઈ જાય ને જવાનું રહ્યું. ટોળું જ્યાં લઈ જાય ને જાય પછી ઓલા ખાડામાં જ નાખે બધા ભેગા થઈને ભટકાડી મારે. કમાલ છે. ધ્યાન રાખવું જોઈએ. નિંદા કરનારો હોય ને નિંદા કરનારો એ આપણને નુકસાન નહીં કરતો. વખાણ કરનારો હોય ને આપણા વખાણ ને મહિમા ગાનારો મહિમા રાખનારો ન ધ્યાન રાખીએ તો એ બહુ ઝાઝું નુકસાન કરે છે, બહુ જ ઝાઝું નુકસાન કરે. કેમ છે, નિંદા કરનારાથી તો આપણે સાવધાન હોઈએ છીએ, પણ આપણો થઈને આપણી પડખે રહીને આપણો મહિમા ગાઈને આપણને ખૂબ નમતો ભજતો હોય એનાથી ભલા કોણ સાવધાન રહી શકે, એનાથી કોણ બચે. એ તો જે ઈચ્છે એ ધાર્યું કરાવી જ નાખે, એનું નુકસાન કરી નાખે. માટે એનાથી બચવા જેવું ખરું, પણ બધાને ગમે છે વખાણ. શું ગમે છે? આ નબળાઈ છે, નબળાઈ છે આપણે. નિંદા નહીં ગમે ત્યાં સુધી વખાણ ગમશે, જ્યાં સુધી વખાણ ગમશે ત્યાં સુધી નિંદા નહીં ગમે. જેથી વખાણ નહીં ગમે તેથી નિંદા કડવી નહીં લાગે, જેથી વખાણ કડવા લાગશે તેથી નિંદા કડવી નહીં લાગે, અને નિંદા જેથી બિલકુલ કડવી નહીં લાગે તેથી વખાણ બિલકુલ મીઠા નહીં લાગે. સહજ જીવન થઈ જશે, સહજ. વખાણ મીઠા લાગે છે, નિંદા કડવી લાગે છે. એમાં વખાણ કરનારાનો ને નિંદા કરનારાનો કાંઈ વાંક નથી. આપણી સમજણીમાં કંઈક ફેરફાર કરવાની જરૂર છે. એને કાંઈ કહેવાની જરૂર નથી. આમ ગણો કંઈક થોડુંક ફેરવવાની જરૂર છે. આપણે જાગ્યા નથી, આપણને ખબર પડતી નથી, એટલે વખાણ મીઠા લાગે છે. બાકી જેને જેને ખબર પડી ગઈ છે ને એને કોઈને વખાણ ક્યારેય ગમતા નથી. એને વખાણમાં કોઈ સ્વાદ આવતો નથી, કોઈ ગળપણ એને નથી અનુભવાતું, એને એમાં મીઠાશ નથી અનુભવાતી. હા, એ ભૂખ લાગે છે ત્યારે જેમ માણસ ખાય છે એમ અનેકના ભલા માટે કોઈ વખાણે તો સહન કરી લે છે, અને એવા વ્યક્તિને નિંદા કડવી નહીં લાગતી. હાલ એની દુનિયા કંઈક અલૌકિક થઈ જાય છે એવું દેખાય છે. જોવા ગોર્ધન શેઠની વાત હું કરું છું. પિંડ બ્રહ્માંડ કીએ અસત, બધું ખોટું કરી નાખ્યું. આપણને હજી પિંડ બ્રહ્માંડ સાચા લાગે છે, નહોતા એની આપણને ખબર છે. આ પિંડ બ્રહ્માંડ નહોતા નહીં ખબર, આ શરીર હતું એક દિવસ, નહોતું ખબર છે કે નહીં? પિંડ જ નહોતું બ્રહ્માંડને આપણે શું, આપણી જન્મ તારીખ પહેલાં આપણે માટે પિંડ બ્રહ્માંડ નહોતા, આપણા મૃત્યુની તારીખ પછી આપણે પિંડ બ્રહ્માંડ નહીં હોય. માટે ખોટા છે તો જે નહોતું જેને નહીં હોય એને સાચું કેમ માનવું? તો પણ આપણે એને સાચું માનીને હર્ષ શોકનો સતત અનુભવ કરી રહ્યા છીએ. સાચું માન્યા વગર હર્ષ શોક થાય નહીં, એ સાચું માન્યું હોય તો જ થાય.
નહીં તો ન થાય. સાચું માન્યા વિના એમાં આકર્ષણ જ ન થાય, એમાં કંઈ રસોઈ ન આવે. અને એ કદાચ જાય તો કાંઈ શોકે ન થાય પિંડ બ્રહ્માંડ. પણ આપણી એ નબળાઈ છે, આપણે પિંડ બ્રહ્માંડને હજી ખોટું કરી શક્યા નથી. જે ગોરધનભાઈ કરી નાખ્યું, ગોરધનભાઈ જ કામ કર્યું, એ જ ધંધો કર્યો. આપણે બીજા બધા ધંધા બહુ કર્યા ને એમાં આ હાવ પડ્યું રહ્યું. પ્રમાદ નામનો દોષ છે આપણામાં, પ્રમાદ નામનો દોષ. જે કરવાનું જે ટાણે હોય તે ટાણે તે કર્યું નહીં, ને બીજું જ કર્યું અને સમય બધો વયો ગયો. હવે થાય તો થાય, વાલા ભક્તો, મેઘજી સુખડિયાની વાત કરી, બચારાને મુશ્કેલી થઈ ગઈ, પછી હરકું થયું. ભગવાન શ્રીહરિ સમાધિ પ્રકરણનો દોર આગળ ચલાવે છે. સમાધિમાં બધાને બેહાડે છે, જે આવે એને, ગમે એ સંપ્રદાયનો, ગમે તે મતનો, નાસ્તિક કે આસ્તિક કે નિરાકારી કે કર્મવાદી, બધાને ધબધબાઈને સમાધિ કરાવી નાખે ફટાકા. સૌ સૌને સૌના ઈષ્ટદેવ દેખાય છે. સમાધિમાં વિવિધ સ્થાનકો દેખાડતા, બધા ધામોના દર્શન કરાવતા, અક્ષરધામ પણ બતાવતા, અને તે સમાધિમાં ભક્તોને કેવો અનુભવ થતો એનું આ ગ્રંથકાર વર્ણન કરે છે. અજબ ગજબની આ વાત છે. આનંદ આનંદ અનંત દુઃખ કો નહીં લવ દેશ તિહા, ગાઈએ. સ્થિતિ એકવાર આપણને મળવાની છે. આનંદ આનંદ અનંત દુઃખ કો નહીં લવ લેશ તિહા, આનંદ આનંદ અનંત દુઃખ કો નહીં લવ લેશ તિહા. હરિજન ધ્યાની કહન, હરિજન ધ્યાની કહન, ભક્ત કો તેજ સબહી ભેગે કીજીએ લઈ, ભક્ત કો તેજ સબહી ભેગે કીજીએ લઈ, સ્વભાવિક કહી સહે. સાવધાન, આ બે સોરઠા હલબલાવી નાખે એવા છે, એટલે સાવધાન પ્લીઝ. બહુ મોટી વાત છે. પરમાત્માના ધામમાં આનંદ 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 જ છે, અનંત આનંદ છે, અનંત, જેનો અંત નહીં, ક્યારેય અંત નહીં. એકવાર મળી ગયો પૂરું પૂરું, પછી એનો અભાવ ક્યારે થતો નથી. પ્રાગ અભાવ, પહેલા અભાવ ભલે હોય પણ પછી સદા ભાવ રહે છે કાયમ. એક વાર એ આનંદ મળી જાય, એક જ વાર. કરોડો યુગો ગયા, હજી એ મહા આનંદનો અનુભવ આપણે પામ્યા નહીં, પણ એક વાર જો પામી જઈએ, એને સમજીને, એની ભૂખ જગાડીને, જો ભગવાનની ભક્તિમાં દિલ લગાડી દઈએ ને એ ભગવાન અનુભવાઈ જાય, એ આનંદ મળી જાય, તો કમાલ થઈ જાય. કે જે આનંદમાં દુઃખનો એક લવ લેશ પણ નથી, જે ધામમાં દુઃખની એક જણ નથી, એવું એ ભગવાનનું ધામ છે, ભગવાનનું સ્વરૂપ છે. સમાધિવાળા જે ભક્તો છે તે ભગવાન સ્વામિનારાયણની કૃપાથી
आत जात निज घर ही जीव। शो शब्द वापरे, जेम व्यक्ति पोताना घर मां आवे जाए एम धाम मां आवे जाए, घर मां आवे जाए एम। बोलो क्या दुनिया में भीड़ो आ से भगवान स्वामी नारायण नी सर्वपरिता आ संप्रदाय नी विशिष्टता, आ संप्रदाय ना आश्रितो ना सद्भाग्य आ से। आत जात निज घर ही जीमे आवा हता भगवान स्वामी नारायण ने, आवा हता एना सत्संगीओ। आवू बन्यू तो ये काल मां समाधि प्रकरण दरमियान। बीजा बधा ग्रंथो आपणे वांचीए छीए पण शायद आवू हो न हो આપણને મળ્યું છે। તે ધામનું તેજ, અક્ષરધામનું તેજ અને ત્યાંના તમામ મુક્તોનું તેજ, એ બધું ભેળું કરવામાં આવે। ધ્યાન દીજે તો તે તેજ ભગવાનના સહેજ અને સ્વાભાવિક એક રોમના તેજની બરોબરી પણ કરી શકે નહીં। સહજ સ્વાભાવિક શ્રીહરિની મૂર્તિના એક રૂમાડામાં ના તેજની બરોબરી પણ કરી શકે નહીં। આનંદ, આનંદ, તેજ એટલે આહ્લાદક સુખ, આનંદ દેનારો એક અનુભવ। આખા ધામનું, આખા એમાં રહેલા તમામ મુક્તોનું તમામ તેજ, સુખ, પ્રતાપ, આનંદ ભેગો કરો અને શ્રીહરિની મૂર્તિના એક રૂમાડાનું સુખ, આનંદ, તેજ, સામર્થ્ય હોય એની સાથે ઓલું બધું બરોબરી ના કરી શકે। એટલું મહારાજની મૂર્તિમાં તેજ, સુખ, સામર્થ્ય છે। એટલું સુખ, તે સામર્થ્ય છે। સુખ જોઈએ ને આપણે તો એનું સરનામ મહારાજની મૂર્તિ છે। સુખનું સરનામું મહારાજની મૂર્તિ છે, ઓ સુખ કા એડ્રેસ હૈ। ત્યાં પહોંચશું ત્યારે સુખી થશો। સુકા એડ્રેસ, સુકા એડ્રેસ, સુખ કહાં રહેતા હૈ ઉસકા પતા હમે ચાહીએ, પતા હોના ચાહીએ ના। સુખ યહાં રહેતા હૈ એડ્રેસ હમારે પાસ હોના ચાહીએ ઓર ડિરેક્શન ભી। ત્યાં કઈ રીતે પહોંચાય એની રીત ને રસ્તો પણ જાણવો જોઈએ અને પછી હાલવું પણ જોઈએ। આટલું કરીએ ત્યારે ત્યાં ઘરે પહોંચાય અને ઘરે પહોંચાય ત્યારે એ મહા આનંદ અનુભવાય। વાત આમ છે વાલા ભક્તો, તો કેમ કરશું? આપણને સરનામાની તો ખબર છે કે સુખનું સરનામું મારો મહારાજ, સુખનું સરનામું મારો અને મને ખ્યાલ છે ત્યાં સુધી ડિરેક્શન પણ છે કેતા ત્યાં કઈ રીતે જવાય એની માહિતી, રસ્તો, રીત એ પણ આપણી પાસે છે। ધર્મ જ્ઞાન વૈરાગ્ય સાથે ભક્તિને તીવ્ર કરી અખંડ ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખવાથી એ આનંદમાં જવાય છે। બસ હવે બાકી શું જ ભાઈ, ચલ ના બાકી હે, સમજાણો? સરનામું આપણી પાસે છે અને રસ્તાની પણ ખબર છે પણ બોલો ને, બસ ચાલવાનું બાકી છે। ઘણા એમ કે છે કે અમારા વતીનું તમે હાલી નાખો એમ, ઘણા ભગત એમ કહે છે ભગવાન તમે હાલો, તમે હાલો। ભગવાન કે હું હાલું તું કેમ પૂગી, હાલવાનું તારે। ભગવાન અર્જુનનો રથ હાંકે, લડવાનું કોને? અર્જુન। એમાં આપણે આળસ રખાય નહીં, બેદરકારી કરાય નહીં, આપણે કરવાનું કામ ભગવાનને માથે નખાય નહીં। વાલા ભક્તો આ સમાધિ પ્રકરણ ચાલે છે। ભગવાન સ્વામિનારાયણ અનંત પ્રતાપ જણાવતા હતા તેથી અનેક લોકો ખોટા, નકામા, મિથ્યા ગુરુઓનો ત્યાગ કરીને પ્રગટ સહજાનંદ સ્વામીના શરણે આવવા લાગ્યા।
આશ્રિતો થયા. એકદમ સ્પીડમાં સંપ્રદાય વિદ્યો, ટૂંકકાળમાં 500 પરમશ કરી નાખ્યા. અને એનાથી તે મતપંથીઓ બહુ ચીડાણા, ઈર્ષાને લઈને, માનને લઈને સહજાનંદ સ્વામીનો મન ફાવે એમ વિરોધ કરવા લાગ્યા. મન ફાવે એવા આક્ષેપ, ગાળ્યો, હેરાનગતિ વગેરે મારવા ફરતા ને કેટલાક કેટલાક તો વાદ વિવાદ કરવા આવતા. તેમ છતાંય પ્રગટ પુરુષોત્તમ નારાયણ એના ઉપર કરુણા રાખતા. શું રાખતા હતા? ગિનતન દોષ અદોષ હરી, શરણાગત સુખ ખાન. આવા બધા લોકો જે વિરોધી છે એની સાથે ભગવાન કરુણા દ્રષ્ટિથી વર્તે છે તો શરણાગતના દોષ ન જોવે એમાં કહેવું શું? ગિનતન દોષ અદોષ હરી, ગિનતન દોષ અદોષ હરી, શરણાગત સુખ ખાન. વાલો મારો શરણાગત સુખ ખાન. નિજ બરદ વિચારી કે, નિજ બરદ વિચારી કે, નિજ વિરુદ્ધ વિચારી કે, નિજ વિરુદ્ધ વિચારી કે, દે અભય તદદા, દોષ હરી, શરણાગત સુખ ખાન. ગિનતન દોષ અદોષ હરી, શરણાગત સુખ ખાન. હરિવાર શરણાગત સુખ ખાન, હરિવાર શરણાગત સુખ ખાન. દેત અભય પદ દાન, દેત અભય પદ દાન. શરણાગતને માટે સુખની ખાણ, સુખની ક્યા વાત. આપણે એને માથે પડીએ ને, એ કે એટલું આંખે વેચીને કરી નાખીએ ને, બસ એને કાંઈ ઝાઝી આપણી સાથે અપેક્ષા નથી. એનું વિરુદ્ધ વિચારીને આપણને અભય પદ દાન દેવાને, એનું વિરુદ્ધ વિચારીને. કોઈ એવું ન માનતા કે આપણી માળા ગણીને અક્ષરધામ આપવાના, આપણા ચાંદ્રાયણ ગણીને, આપણી યાત્રાને ધર્માદન દાન ગણીને દેવાના છે. એની ગણનાથી એ કાંઈ મળવાનું નથી. એ તો પોતાનું જે બિરુદ છે કે મેં કહેલી શિક્ષાપત્રી જે કોઈ પાળશે અને ધર્મ અર્થ કામને મોક્ષ ચારેવાના હું આપીશ, એ જે એને વચન આપ્યું છે એના વચન સામું જોઈને એ આપણને આલોક અને પરલોકમાં સુખી સુખી કરી મૂકશે. બોલો, આનાથી સીધું અને સારું કાંઈ હશે ખરું? ફાવી ગયા રે ફાવી. ભગવાન શ્રીહરિ સમાધિમાં તે ભક્તના પોતપોતાના ઈષ્ટદેવના દર્શન કરાવતા. અને મજાની તો વાત એ હતી કે જ્યારે લોકો સમાધિ કરીને ધામમાં જતા ત્યારે એના ઈષ્ટદેવ એને કાંઈક આવું કહેતા હતા. એ આ ગ્રંથમાં લખ્યું છે. શું કહેતા હતા? હમ મે પ્રતાપ તુમ જાનત જો, ધર્મ સુત સે પાયે હે સો. આ એનું આપેલું છે, તમે જે અમારામ જોવો છો. ઇનસે દેવ નહીં અધિક હી કોઈ, ઇનસે દેવ નહીં અધિક હી કોઈ, જાન લિયો તુમ મન મે સોઈ. તમે મનમાં સમજી જાઓ, ધર્મપુત્ર શ્રીહરિથી અધિક કોઈ દેવ નથી. સુપ્રેમ ગોડ, અંતિમ સત્ય, ચરમ સીમાનો મહા આનંદ, એસે આગે ચલકર કુછ ભી નહીં. બસ એનાથી અમે આ બધી મોટપ્પાયમાં છીએ, આ ધામ પાયમાં છીએ, આ ઐશ્વર્ય પાયમાં છીએ. તમે સમજી જાઓ અમારું કારણ.
आत्यंतिक मोक्ष कहावत जाई, आत्यंतिक मोक्ष कहावत जाई, सौ दिन के हाथ मिताई, सौ दिन के हाथ मिताई, इनकी मर्जी जो चलत है हम ही, इनकी मर्जी जो चलत है हम ही, मोक्ष पवे जो चलना तुम ही, मोक्ष जो એમના ઈષ્ટદેવ એમના પ્રભુ એમની ધ્યેય મૂર્તિ એમને એવું કહે છે કે અમારા ભક્તો જે આત્યંતિક મોક્ષ કહેવાય છે તે આ સહજાનંદ સ્વામીના હાથમાં છે. સતીન કે હે હાથ મે તાય, એ એના હાથમાં છે. માટે એમની મરજી જોઈને અમે ચાલીએ છીએ, અમે એમની મરજી જોઈને ચાલીએ છીએ. એ કહે ન કહે પણ અમને ખબર પડી જાય કે એમની આવી મરજી છે, તો અમે ક્યારેય એમની મરજી તોડતા નથી. ભલે એને નથી કીધું કે તમે આમ કરજો, પણ ખબર પડી ગઈ કે આવું ઈચ્છે છે. પછી પૂરું ઇનકી મરજી જોઈ ચલત હે હમ હી, અમે ધામાજી પતિઓ પણ એમની મરજી જોઈને ચાલીએ છીએ. જો સાંભળી લ્યો, મોક્ષ જોઈએ તો ચલના તુમ હી, હા મોક્ષ જોઈએ તો ચલના તુમી, તમે હાલો એમની મરજી પ્રમાણે. ચોખ્ખી વાત ને, એસો ન કોઈ દિન ભયો અવતાર, આવો અવતાર ક્યારેય ધરતી ઉપર થયો નથી. ફેર ન કોઈ દિન હો નનહાર, ફરી વાર આ બ્રહ્માંડમાં આ ધરતી ઉપર આવો અવતાર કોઈ થનાર નથી. જો જિનકે હોય ભાગ્ય અપારા, એ જો જેના કોઈના ભાગ અપાર હોય, સો માનેંગે જન અભી ભાર, એ આજ આ સ્વામિનારાયણ ભગવાનને સર્વોપરી મહાપ્રભુ આત્યંતિક મોક્ષના દાતા માનશે. બાકી બીજાની કઠણાઈ સમજવી, કેવી સરસ વાત કરે છે. મને આ ચોપાઈ ગાવાનું મન થાય છે. એસો ન કોઈ દિન ભયો અવતારા, એસો ન કોઈ દિન ભયો અવતારા, ના ભયો અવતારા, ના ભયો અવતારા, ફેર ન પ્રભુજી. આનો વિચાર કરીએ તો ખ્યાલ આવે આપણા નસીબ કેટલા મહાન છે, આપણા ભાગ્ય કેટલા મહાન છે. સર્વોપરી પરમાત્માને વિશે મારે અને તમારે સર્વોપરીપણાની બુદ્ધિ થઈ. જો જીન કે હોય ભા મજા આવે છે. શ્રી હરિજીએ સમાધિ પ્રકરણમાં
બધા સંપ્રદાયવાળાને, હિન્દુ મુસલમાન વગેરે બધાને સમાધિ કરાવી, આડે ધડ સમાધિ કરાવી આપણી ભાષામાં. આમ કરીને સમાધિ થાય, કોકની હામું જોવે ત્યાં સમાધિ થાય, હસે ત્યાં સમાધિ થાય, બોલે ત્યાં સમાધિ થાય. રસ્તે હાલ્યા જતા હોય મહારાજના ચરણમાં પહેરેલી ચાખડીનો ચટકો સાંભળે સમાધિ થાય, લટકું જોવે સમાધિ થાય, મટકું મહારાજ મારે સમાધિ થાય, અને નેત્ર વિચીન મહારાજ સંકલ્પ કરે કે આ બધાને સમાધિ થાવ, સમાધિ થાય. આ છે સમાધિ પર. એમાં વલ્લભ સંપ્રદાય, નિંબાર્ક સંપ્રદાય, માધવી સંપ્રદાયના જે ભક્તો હતા, આ ત્રણ સંપ્રદાયના, એમણે સમાધિમાં ગોપીઓ સાથે રાસ લેતા ગોપીનાથજીના દર્શન થતા હતા, શ્રી કૃષ્ણના દર્શન થતા, અને એમને એવો અનુભવ થયો, પોતપોતાના અનુભવમાં બધા જીવે. જેના જેવા અનુભવ, જેના જેવા નસીબ, આવી રીતે ભગવાન શ્રીહરિ પોતાના પ્રતાપથી બધાને પોતાની ઓળખાણ કરાવતા, પોતાના પ્રતાપથી પોતાની ઓળખાણ કરાવતા, અને પોતાના પ્રતાપથી ભગવાન પોતાનો મહા આનંદ આપતા. જીવના કોઈ સામર્થ્યથી, વ્રત તપથી, સાધનથી કે જ્ઞાનથી કે કોઈ બીજી બાબતથી નહીં, હો પોતાના પ્રતાપથી. સુનહો મમ જન સો, હે મારા આશ્રિતો સાંભળો, ગોપ્ય બાત અબ કહત મે. અબ આટલા હજાર વર્ષ જે વાત ગુપ્ત રહી છે, કોઈને કીધી નથી, એ વાત હવે હું તમને કહું છું. એમ હા, હમસે પર અનંત એસે હરિ અબ પ્રગટ ભયે. અમારાથી અનંત પર એવા જે કોઈ એક ભગવાન, તે અપ્રગટ ભય હવે આવ્યા આ બ્રહ્માંડમાં, પહેલી વાર અત્યારે આવ્યા. ભૂમિ પર બલવંત તિનકે હમ આધીન સદા. ભૂમિ પર બળવાન સર્વોપરી પૂર્ણ પુરુષોત્તમ અક્ષરધામાધિપતિ આવ્યા, અમે બધા એને આધીન છીએ. ધામ મુક્ત શીખે અમે ધામીઓ એ સહજાનંદ સ્વામીને આધીન છીએ. એ ગુપ્ત વાત છે, મેં આજ ખુલાસો કર્યો તમારી આગળ. શ્રી હરિ નિજ પ્રતાપ હી દેખાય એસે અપાર. હે જે શ્રી હરિ નિજ પ્રતાપ હી દેખાય એસે અપાર. આવો અપાર પ્રતાપ દેખાડ્યો, મનાય તો માનજો, નહીતર જેમ છે એમ રાખજો. આ વાત જે છે એ મેં તમને કહી, આમાં મારી વાત એક શબ્દ નથી, કેમ જે હું તો આ બધા દોહા ચોપાઈને સોઠા લઈને બેઠો છું, તમને સ્કીન ઉપર દેખાય છે જે ગ્રંથમાં છે, અને એ બધી એમની અનુભૂતિ છે. હું અને તમે તો અત્યારે બહે અઢી હે વર્ષ પછી પ્રગટ્યા, આપણે આ વાત કાંઈ જોઈ ભાળી સાંભળી નથી. એમણે જોઈ છે, એમણે સાંભળી છે, એને જાણી છે, એને માણી છે, ને એને લખી છે. એ ક્યાં ફોર્સ મારે છે કે આ માની જાઓ. મનાય તો માનો, ભાઈ હોય તો મનાય, ન મનાય તો કાંઈ નહીં. કરોડો જન્મથી મનાનું નથી, અને આ જન્મમાં ન મનાય તો કાંઈ નહીં, પછી કોક જન્મમાં. હા, હજી થઈ જવા દો, અને જો મનાઈ જતું હોય તો આ જન્મે અત્યંત કલ્યાણ થઈ જશે, તો ફરીને જન્મ લેવો નહીં પડે. શ્રી હરિ નિજ પ્રતાપ હી દેખાય એસે અપાર. કહત કહત મુખ તાહી કો સો જન્મે ન આવહી પાર. આ બધો મહિમા, આ બધો પ્રતાપ, ઐશ્વર્ય કઈ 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 હો જન્મ સુધી કહું,
ન આવહી પાર, કઈ પાર નહીં આવે. માટે હવે આ સમાધિ પ્રકરણને થંભાવી દો, બંધ રાખી દો ભાઈ, બંધ રાખી દો. આમથી બહુ ભારે કથા છે. હો જન્મે પાર નહીં આવે. વાલા ભક્તો, આવું શ્રી હરિજી મહારાજે સમાધિ પ્રકરણ આંક્યું માંગરોળમાં, અને એ સોર્ટ દેશમાં. હો ચાતુર્માસ માંગરોળમાં રહ્યા, અનેક લોકોને સમાધિમાં પોતાનો પ્રતાપ દેખાડ્યો, તેથી હજારો નરનારીઓ શ્રીહરિને શરણે થયા. પછી શ્રીહરિ કાલવાણી ગયા, સમાધિ પ્રકરણ ચાલુ છે. અગતરાય પધાર્યા, ત્યાંય ચાલુ હતું. પર્વતભાઈને ઘેરે મહારાજે ઉતારો કર્યો અને થાળ જેમાં પર્વતભાઈને મળવા ગયા, પોતાના બહુ નજીકના મુક્ત અનાદિ મુક્ત. સ્વામિનારાયણ ભગવાન સાફ શબ્દોમાં કહેતા કે આ ગોપાલ સ્વામીને ગ્રહસ્થમાં પર્વતભાઈ એ બે અનાદિ મુક્તો છે, એવું ચોખ્ખું બોલતા. આ ગોપાલ સ્વામી ત્યાગીમાં અને સંસારીમાં પર્વતભાઈ એ બે અનાદિ મુક્ત છે, અમારા ધામના અમારી મૂર્તિના રહેવાસી છે, અમારી હારે આવેલા છે. કોઈ સંતે પૂછ્યું, મહારાજ બીજા કોણ કોણ છે? મહારાજ કે હવે આટલું રાખો ને, પછી બોલ્યા નહીં. એક દિન એસા હુઆ થા, બાદ મેં કુછ ન બોલ્યા, પણ દો કા નામ નિકલ ગયા. ઓર ભી હોંગે મગર બોલે નહીં. સ્વતંત્ર મૂર્તિ હે ભાઈ, બોલે તો બોલે, ન બોલે તો ન બોલે, હમ ક્યાં કર લે. પર્વતભાઈની સ્થિતિ આ વર્ણવી છે, એટલી બધી અદ્ભુત સ્થિતિ છે, મજા આવે એવી છે. હરિ ભક્ત જો પર્વત ભાઈ, તેહી મોટપ સબસે અધિકાઈ. પર્વતભાઈની મોટપ બધાથી વધારે છે. હરિમૂર્તિ સો નૈન કી માઈ, અખંડ ધરી પલ જાવત નાઈ. એણે ભગવાનની મૂર્તિને અખંડ ધારી રાખી, અખંડ ધારી રાખી, એક પલ જાવત નાઈ, એક પળ ભૂલે નહીં ભગવાનને, એક પળ ભૂલે નહીં સાહેબ. આવત જાવત હરી પર દેશા, આવત જાવત હરી પર દેશા, મૂર્તિ રખી નૈન ખસતન લેશા, મૂર્તિ રખી નૈન ખસતન લેશા, મૂર્તિ મેં રહી નિજ દેહ વરતા, દેહ મૂર્તિ બિન નહીં શ્વાસ ભરાવે, મૂર્તિ બિન નહીં શ્વાસ ભરાવે. શબ્દ કી ઓર ધ્યાન દીજીએ, કિતની બડી બાત હૈ. ઇસ ચોપાઈ કા આસ્વાદન કીજીએ, રસ લૂટીએ જી. હમસે એસા હો ન હો, મગર યે પર્વત ભાઈ કી બાત સુનને મે ભી બહોત બડા આનંદ આ રહા, સુનને મે ભી. એસી સ્થિતિ હો જાને કે બાદ તો ન જાને કિતના આનંદ આયેગા. આજ તો યે સુનને સે ભી બહોત ખુશી હો રહી હૈ. સુનિયે જી, મૂર્તિ મે રહી નિજ દેહ વરતાવે, મૂર્તિ મે આવું કઈક છે ખરું. સાફ શબ્દોમાં લખ્યું છે, કઈ આટીઘૂટી વાળું નથી, ખુલ્લું છે, ખુલ્લું, હાવ ખુલ્લું. આવી મોટી વાત હાવ ખુલ્લી લખી નાખી સાધુએ, આવી મોટી વાત. કોહી નૂર હીરો હાવ ખુલ્લો મેદાનમાં મૂકી દીધો, હા ઉગાડો ગણને ગયો. કોહિનૂર હીરો મેદાનમાં, અરે પણ આને નો આય આમ હાવ ખુલ્લો મુકાય, મૂકી દીધો.
અરે આ તો ઊંડા ભોંયરામાં મજબૂત લોખંડની તેજોરીમાં હાથ તાળા મારીને રખાય, અને હાવ ચોખમાં આમ ખુલ્લો મૂકી દે. મૂર્તિ મેં રહી નિજ દેહ વરતાવે, મૂર્તિ મેં રહી નિજ દેહ વરતાવે, મૂર્તિ બિન નહી શ્વાસ ભરાવે, મૂર્તિ બિન નહી શ્વાસ ભરાવે, ઘર કો સબ હી કરત
तन लेसा मूर्ति रखी नैन खस तन लेसा मूर्ति में रही निज देह
મૂર્તિ પામેલા હતા, શરીર પામેલા નહીં, ખાલી દેખાય આપણને કે એને શરીર છે, બાકી એને મૂર્તિ જ હતી. મૂર્તિ મે રહી નિજ દેહ વરતાવે, મૂર્તિ મે રહી નિજ દેહ વરતાવે, મૂર્તિ બિન નહીં શ્વાસ ભરાવે, મૂર્તિ બિન નહીં શ્વાસ ભરાવે, ઘર કો સબ હી કરત વહેવારા, ઘર કો સબ હી કરત બધો જ કરતા. એવું નહીં કે જે કાંઈ લૌકિક દ્રષ્ટિએ રળવાનું, કમાવાનું, વ્યવહાર લેતી દેતી, છોકરા છૈયા પત્ની વેવાય વેવાણ બધું કરતા બધું. પણ મૂર્તિ સુપલ ન રહેવત ન્યારા, મૂર્તિ સુપલ ન સ્થિતિવાળા હરિભગત. હરિભગત તો બહુ હોય, સ્થિતિવાળા કોક હોય. આ સ્થિતિવાળા હરિભગત એની વાત જુદી છે. આમાં શીખવા જેવું ઘણું છે. પાછા વાળી દે હાવ આપણને, વૃત્તિઓ બધી પાછી આવડતી રહે. ભગવાન જ ગમે, ભગવાનમાં જ રહેવું ગમે, દેહમાં રહેવું ન ગમે. વધારે પડતી ચોપાઈ ગાવા માંડી ને તો દેહ ખાલી ખોખું થઈ જાય. ને મહારાજની મૂર્તિનો અંદરથી માંડે આનંદ આવવા. ભગવાન તો છે જ બધામાં, મૂર્તિમાન બિરાજે છે.
આત્માને પરમેશ્વરને એક અણુની દૂરી નથી, સદા હજુરી છે. દૂરી ક્યાં છે? સમજતા નથી એટલે દેહભાવ છે, અને દેહભાવને લઈને વિષય વાસના મારું તારું મોહ માયા ને જંજાળ ને માથાકૂટ બધી છે ભાઈ, સમજે. અને અહીંયા જ મહારાજને અહીંયા જ ધામ છે, બસ સમજવાની જરૂર છે. અને સમજી ગયા હોઈએ તો એને વધારે ને વધારે અભ્યાસ કરીને સિદ્ધ કરવાની જરૂર છે. રિપીટેશન, પ્રેક્ટિસ. હું શરીર નથી, હું આત્મા છું. હે મહારાજ, હું તમારા ભેળો છું. દેહ ભેળો નથી મહારાજ, તમારી મૂર્તિ ભેળો જ છું. તમે મારામાં છો, હું તમારામાં છું. બસ આ રટણ, એટલી હદે રટણ થવું જોઈએ કે શરીરનું ભાન ભૂલાઈ જવાય. શ્રીહરિ પછી પર્વતભાઈને રાજી કરી અગ્રત્રાયથી આખા ગયા, ત્યાંથી પીપલાણા ગયા. પીપલાણાના ભક્તનો ભાવ સ્વીકારી ધનતેરસને દિવસે મહારાજ માણાવદર આવ્યા. હવે જેમ માંગરોળમાં રાજા હતા બજરુદ્દીન, એમ માણાવદરમાં રાજા હતા ગજેફર ખાન. આ બધા મુસ્લિમ રાજ્યો હતા. એ ગજેફર ખાને શ્રીહરિને હાથ જોડીને કહ્યું કે મહારાજ, અમારે જરાક સમાધિ જોવાની ઈચ્છા છે. આ સમાધિ કેમ થાય? ત્યારે શ્રીહરિ કહે, રાજી રહેજો, સમાધિ જે થાય છે એ મારા ગુરુની કૃપાથી થાય છે. ઇસમેં મેરા કુછ નહીં ચલતા. ગુરુ જબ ચાહે તબ સમાધિ હોતી હૈ, વો જિસકો સમાધિ કરવાવે ઉસકો હોતી હૈ. ગુરુ કૃપા બિન કોઈ બાત નહીં બનતી. એ સોર્ટ આઈ આવ્યો, ગુરુ કૃપા બિન બાત હોત નહીં જો જો કછુ. બહુ લોકોને આ સોર્ઠો કંઠ, જીવન મેં બહુ ચાત મનોરથ અનેક પ્રકાર કે. જીવને તો બધા બહુ સંકલ્પો છે, પણ ગુરુ કૃપા વિના કોઈ વાત બનતી નથી, કોઈ વાતની સિદ્ધિ થતી નથી, કાંઈ મળતું નથી. ગુરુ કૃપા જોઈએ. સબહી પર ગુરુ જોઈ જબહી જાને જીવ યહ. બાત દૂસરે સોર્ઠે મેં પલટ ગઈ. સબહી પર ગુરુ જોઈ સહજાનંદ ગુરુમ ભજે સદા. સબહી પર જો કોઈ ગુરુ છે એને જુઓ, અને એને જ્યારે જીવ જાણી લે, તેહી પર કૃપા હોય ચિંતામની ચિંત હી જીમી. મહારાજનું સ્પષ્ટ એવું કહેવું છે, ગજેફર ખાન મેં કોણ હું યદિ આપ જાન લો તો સમાધિ ઇન્સ કે આગે તુચ્છ હૈ. સમાધિ મેં ક્યાં રખા હૈ, મુજે પહેચાનો. સબ પર મેં ગુરુ હું, સબ ગુરુ કે ગુરુ. જબહી જાને જીવ યહ, જીવ જો આ વાત જાણી જાય, ભગવાનને ઓળખી જાય, ભગવાનને વળગી જાય, બસ તે પર કૃપા હોય, એના ઉપર કૃપા વર્ષી પડે છે. ચિંતામની ચિંતહી જીમી, પછી શું થાય? પછી એવું થાય કે ભાઈ જે ચિંતવે એ આખા બ્રહ્માંડમાં થાય. પછી આવું થાય, કોઈ માણસના હાથમાં ચિંતામણી હોય તો એ જે સંકલ્પ કરે તે ધડાધડ સિદ્ધ થાય. એમ કોઈ આત્મામાં મૂર્તિ બિરાજમાન હોય તો એ આત્મા જે ઈચ્છા કરે તે બધું ધડાધડ થાય. ચિંતામની ચિંતહી જીમી, જેમ ચિંતામણી જે ચિંતવે તે થાય, એમ મૂર્તિ વાળો જે ચિંતવે તે થાય. સબકે ગુરુ એક હે પરમાત્મા, ઇસ પર હી વજન હૈ. યહાં વજન ભગવાન પર હૈ. સ્વામિનારાયણ ભગવાને વચનાવતમાં કહ્યું,
કે મૂર્તિ રૂપી ચિંતામણી મળ્યા પછી એને જતન કરીને જાળવવી, સાચવવી. હે, જો આ વિવિધ રૂપમાં બધી મૂર્તિ છે ને, આ મળી જ છે ને, મારી અને તમારી ત્યાં સુધી સમજણ કાચી છે જ્યાં સુધી મૂર્તિમાં મૂર્તિ ભાવ છે. એક વાત ધ્યાનથી સાંભળો, ભગવાનને માયા નથી. બહુ નાનું એવું વાક્ય છે, ભગવાનને માયા નથી. મુક્તને પણ માયા નથી તો ભગવાનને માયા ક્યાંથી હોય? પર્વતભાઈ આ લોકમાં આવ્યા હતા, પટેલ કુળમાં એને જન્મ લીધો હતો, એને દેહ ધારણ કર્યો હતો, તોય પર્વતભાઈને માયા નહોતી, એને માયા હતી જ નહીં. એને મા બાપ હતા, સ્ત્રી હતી, છોકરા થતા હતા, એ ગ્રસ્ત હતા, વ્યવહાર કરતા હતા, પાયે પાયનો હિસાબ ગણીને લેન દેતા હતા, તોય પર્વતભાઈને માયા નહોતી, એણે માયા ભાળી જ નથી. એની સ્થિતિ એવી હતી. તો જેનું ધ્યાન ભજન કરવાથી, જેની આજ્ઞામાં રહેવાથી પર્વતભાઈને જો માયા ન હોય તો પૂર્ણ પુરુષોત્તમ નારાયણને માયા ક્યાંથી હોય? એને માયા છે જ નહીં. ભગવાનને માયા જ નથી તો ભગવાનમાં માયા ક્યાંથી હોય? તમારે જમીન ન હોય તો ખેતી હોય, ખેડ કરવાની હોય, જમીન હોય ને ખેડ હોય. પરમેશ્વરની દ્રષ્ટિએ માયા નથી, માટે ભગવાનની કોઈ પણ મૂર્તિ માયિક ન ગણાય, એ દિવ્ય જ હોય. ભગવાનની દ્રષ્ટિએ માયા નથી, માટે બધા સ્વરૂપો દિવ્ય જ હોય, દિવ્ય જ હોય, અલૌકિક જ હોય. દેખાય આપણને ધાતુનું સ્વરૂપ, કાષ્ટનું સ્વરૂપ, આરસનું સ્વરૂપ, પણ એ ધાતુ નથી, એ કાષ્ટ નથી, એ આરસ નથી. ભગવાનની દ્રષ્ટિએ જુઓ છો ત્યારે ત્યાં ભગવાન છે, ત્યાં માયા નથી. ભગવાનને માયા નથી માટે નથી. વાત આમ છે, માટે ભગવાનને જુઓ, ભગવાનને. કેમ જે ભગવાન આપણને જુએ છે. કોણ મુજે સુનાયેંગે વેદ રસ કા દુહા, વેદ રસ માં બોલ્યા હરિ સર્વોપરિ મારો માં, હે પરમહંસ રાખજો સર્વે માં મારો ભાવ. શું કીધું? સર્વે માં મારો ભાવ રાખજો. આનો શું અર્થ થાય સોચીએ જી, ઉસકા મીનિંગ ક્યા હોતા હૈ? સર્વે માં મારો ભાવ રાખો, ઠીક છે. એટલું બધું જોર ના કરી શકીએ, જાણે દીજે, પણ ભગવાનની મૂર્તિમાં તો ભગવાનનો ભાવ રાખો. ત્યાં તો કાષ્ટનો, પાષાણનો, ધાતુનો ટાળો, એટલા પૂરતી તો દિવાળી વાળો. આપણને તો મૂર્તિ માય મૂર્તિ ભાવ રહે છે, ભગવત ભાવ નથી થતો. એ ટેચ્યું લાગે છે, એટલે એનો વજન નથી પડતો. એ હોય તો એની આગળ ગપ્પા મરાય છે, એલફેલ થાય છે, ગમે તેમ જીવાય છે. એ મૂર્તિ છે એટલે
હમણે બાજુમાં સાક્ષાત પ્રગટ થાય તો આપણે બહુ સીધા થઈ જાય. થઈ જાય કે નહીં? ફેર પડે કે ન પડે? એનો અર્થ એક સમજણમાં ફેર છે, સમજણમાં ફેર છે એટલે ફેર થાય. સમજણમાં ફેર ન હોય તો ફેર ન થાય, કોઈ ફેર ન થાય. મારો ફોટો અહીં મૂક્યો હોય તો તમે એવું તો સમજો જ ગુરુજીનો ફોટો છે, ગુરુજી છે, અહીં ગુરુજી છે. પણ ફોટો હોય અને તમે જે કાંઈ વર્તન કરતા હો તે વર્તન હું આ હોલમાં આવું તો થાય? ફેર પડી જાય ને, તરત હરખું થઈ જાય ને બધું. એનું કારણ એ કે ફોટો અને પ્રગટમાં આપણને ભેદ છે. શું છે? ભેદ છે. એમ ભગવાનની મૂર્તિમાં ને ભગવાન પ્રગટ થાય એમાં ભેદ છે, અને જ્યાં સુધી ભેદ છે ત્યાં સુધી ભેદ જ રહેવાનો. ભેદ ઈ ભેદ, અભેદ થઈ જાય તો પૂરું, અભેદ ન થાય ત્યાં સુધી અધૂરું. એટલું કલ્યાણ કાચું. મૂર્તિ મૂર્તિ લાગે જ નહીં એટલે આપણે મુક્ત થઈ ગયા. કેમ છે? આમ તો સર્વેમાં ભગવાનનો ભાવ રાખવાનો છે, ભગવત ભાવ. હવે આ તો આપણે મૂર્તિ પૂરતી હજી તો વાત કરીએ છીએ, બાકી ભગવાન સિવાય કાંઈ છે જ નહીં. જો ભગવાનની દ્રષ્ટિએ જોઈએ તો, અને એમ તો જોવાનું આપણને બહુ કીધું છે પણ આપણે એ વાતને ભૂલી જઈએ છીએ, મગજમાં રહેતી નથી. અર્થાત ભગવાનની સ્મૃતિ રહેતી નથી અને માયાની સ્મૃતિ થાય છે, અન્ય જીવની સ્મૃતિ થાય છે. બાકી એ જીવ અને માયા તો ભગવાનને જ્યારે જોઈએ ત્યારે એમાં ક્યાંય દેખાય એવાય નથી, એટલી હદે એ લોકો પરમેશ્વરની મોટાઈની આગળ તુચ્છ છે. પરંતુ આપણે દ્રષ્ટિ બદલી શકતા નથી ભગવાનની, એ રીતે આપણે બધે જોવારૂપ સ્મૃતિ રાખતા નથી. બધામાં ભગવાન જુઓ પણ એ કેટલી વાર યાદ રહેશે? ભગવાન જ જુઓ, માયા ન જુઓ, કોઈ આત્માને ન જુઓ. એ ભલે રહ્યા છે પણ એને જોવોમાં, જોવો ભગવાનને. જો ભગવાનને જોશો તો એક દી એવું થઈ જશે બસ ભગવાન જ અનુભવાશે. આ પરમ સત્ય છે. પરંતુ અભ્યાસ નથી કરતા ને એટલે એની સિદ્ધિ ન થાય. ગુરુ કૃપાથી સમાધિ થાય છે એવું કહી દીધું. પછી નવાબે શ્રીહરિ સંતોની પૂજા કરીને સ્તુતિ કરતા એમ કહ્યું, નવાબ સ્તુતિ કરે છે, હે મહારાજ આપ જ્યાં રાખો ત્યાં અમે રહીએ, આપનું આપેલું જ અમે લઈએ. બ્રહ્મા વગેરેને પણ જે જે ત્યાંના સામ્રાજ્યનું સુખ છે તે બધું આપનું જ આપેલું તેવો ભોગવે છે. આપ અનંત બ્રહ્માંડોના રાજાધિરાજ છો, આપના સમાન અન્ય કોઈ છે નહીં. તુમ હરિ હો સહાય સબ વારે, કહા સહાય કરે ઓર તુમારે. તમે જ બધાને સહાયક છો, સહાય કરો છો, આધાર છો, નિયંતા છો, પ્રકાશક છો, પ્રેરક છો. કહા સહાય કરે ઓર તુમારે, તમારી સહાય બીજો કોણ કરે. તદપી તુમારી કૃપા કર જોઈ, બની આવે જો કરી સોય. તેમ છતાંય તમારી કૃપાથી જે બની આવે અમે તમારી સેવા કરશું. હવે મજાની વાત છે, હમ હે નિમિત્ત તુમ હો કરતા, બડી પ્યારી ચોપાઈ હે. અગર બસ ગઈ દિલ મે, ઠસ ગઈ, બેડા પાર, બેડા પાર. હમ હે નિમિત્ત તુમ હો કરતા, ઓર કો જસ તુમ દેત વિચરતા. હમ હે નિમિત્ત તુમ હો કરતા, ઓર કો જસ તુમ દેત વિચરતા. હમ હે નિમિત્ત, ઓ હમ હે નિમિત્ત
જસની વાત આવી. આ એટલી બધી અગત્યની વાત છે, એટલી બધી અગત્યની વાત છે કે મને પૂછશો જ માં કેટલી અગત્યની છે. વાત કરો ત્યાં સુધી મારી તમારી કઠણાઈ નથી મટવાની કે જ્યાં સુધી આપણે આપણને કરતા માનશું. હમ હે નિમિત્ત તુમ હો કરતા. ગજેફર ખાન જો આવું હમતતા હોય. આપણે બધા ભગત છીએ, સાધુ છીએ, થોડું સમજી જવું પડે. આપણે કરતા છીએ કે નહીં એની ખબર કેમ પડે? જો જશની ઈચ્છા થાય કે જશ મને મળે તો હું છીએ કરતા. અને યશની ઈચ્છા જ ન રહે તો અકર્તા થઈ ગયા. આપણે અકર્તા થયા એટલે ભગવાન કરતા થઈ જાય. પણ આપણે કરતા પણ આનું પૂછડું મૂકી જ નહીં તો ભગવાન કે તમ તમારે કરી રાખ, રાખ બધું તું. હેરાન જ થવાના છીએ ને એમાં. હા, વાત દાદા ખાચરે કરી છે સત્સંગી જીવનમાં, જે વાત અહીંયા માણાવદરના ગજેફર ખાને કરી. નિમિત્ત માત્ર મેવા હમ કરતા કારયતા ભવાન. દાદો હે શ્રીજી મહારાજનો લાડલો ભગત દાદો, એને તો બહુ આગળ વાત કરી નાખી. કરતા નહીં ઈસે આગે કારયતા નિજંત. કરતાય તમે છો ને કરાવનારાય તમે છો એમ કહી દીધો. ઘણી જગ્યાએ શું આપણને થાય છે ખબર છે? ભગવાન કરાવે છે પણ કરીએ છીએ તો આપણે એમ માની નહીં, કરતા પણ મૂકવાનું નહીં. ભગવાને કરાવ્યું, આ બાપા ભગવાને આ બધી શક્તિ આપીને આપણી આગળ કરાવ્યું, પણ કર્યું તો આપણે ને. આવું અજ્ઞાન રહે છે. પણ દાદા ખાચરે એમ કહી દીધું, નિમિત્ત માત્ર મેવાહમ. હા એવું ને, હમ હે નિમિત્ત બસી તું હો કરતા. કરતા કારિતા ભવાન. ભવાન એટલે આપ, સંસ્કૃત શબ્દ છે ભવાન. ભવાન નો અર્થ શું થાય? આપ, માનાર્થે આપ. તમે કરાવનારાય ખરા અને તમે જ કરનારા છો. અમે તો નિમિત્ત માત્ર છે. નિમિત્ત તો તમે ગમે એને બનાવી શકો છો, ગમે એને નિમિત્ત કરીને તમારે જે કરવું હોય તે કરાવી નાખો. એને ખબર ન રહે હું કરાવી નાખ્યું, એ વિચારતો રહે મારી પાસે આવું કરાવી નાખ્યું ભગવાને, કરાવી નાખ્યું. મને ખબર ન રહી, તને ખબર ન રહી, સારું કર્યું. ખબર પડવી જ ન જોઈએ આપણને ભગવાન આપણી પાસે શું શું સારા કામ કરાવી નાખે છે, કારણ કે ખબર પડશે ને તો એનું માન આવશે. જવા દે ને. મહેશજી આજ અમારે એને વાત બહુ સારી થઈ છું. હા, તમે એને બોલાવો, તમે કહેતા હોય તમને સાંભળ્યું હોય તો. હે કમ યર, એને આવડે છે. મહાત્માજી હવે એને જેમ કેવી એમ કે, આપણે બોલાવ્યો. હાલો, હા તમારી રીતે કહો, સમજણ. અચ્છા, એટલે માઇક આપે તો શું કહેશ? એટલે સાંભળો તો કરો, આમને કહેવાનું સમજ્યા. જશ આવે તમારા શબ્દોમાં બહુ સારું લાગે. ચાર શબ્દોમાં જ કીધું એટલે બહુ સરસ છે. આવ્યો જશ તો પ્લીઝ સંતોના ચરણમાં બેજો. હું કહો, હું એને હસાવતો હતો, સમજાણું. મેં કીધું આ જસ જસ એની સામે શબ્દ છે ફસ, સમજાયું. પછી મેં એને છે ને
મારી રીતે બનાવ્યું. જિસને જસ લિયા માનો ઓ ફસ ગયા. શું? જિસને જસ લિયા માનો ઓ ફસ ગયા. ઓર જિસને જસ ઓરો કો દિયા માનો ઓ તૈર ગયા. એવી વાત અમે કરતા હતા. એમાં આપણે ઓલો ડાયલોગ સાંભળ્યો નહીં. શોલે ફિલ્મ જોઈ તમે? તારો ડાયલોગ યાદ કરો. હા, એ બધું અમે જોયેલું પૂર્વાશ્રમમાં. કઈ હા, અમે સીધા અધરથી આવી નથી પડ્યા. એમાં એક બોલે છે, ડર ગયા સો મર ગયા. બોલે છે એટલે અમે કહીએ છીએ, જસ લિયા સો ફસ ગયા. જસ લિયા સમજો ફસ ગયા, ઓર ફસ ગયા ઓ મર ગયા સમજો, ઓર જસ દિયા તો તૈર ગયા. વાત આ છે, યાદ રાખજો. જસ લિયા તો ફસ ગયા, અને ફસ ગયા તો મર ગયા, ઓર જસ દિયા તો તૈર ગયા. ભગવાન જસ લેતા નથી, અને જીવને જસ સારું લાવ પડ્યા કરે. મને જસ મળતો નથી, મને કોઈ ગણતું નથી, મને કોઈ માનતું નથી, મેં આટલું બધું કર્યું પણ મને કોઈએ જસ આપ્યો નહીં. મને કોઈ, તમે લાખ વાર બધાને મોઢે સાંભળ્યું છે, આપણને કાંઈ જસ ન મળે. આપણને જસ દેતા જ નથી. બધો જસ એ ઢળી જાય. આવું બધું થાય આ સંસારમાં. હમ હે નિમિત્ત તુમ હો કરતા, ઓર કો જસ તુમ દેત વિચરતા. જોયું, તમે બધાને જશ આપી દો છો, જશ દેતા દેતા ફરો છો. ઓર કો જસ દેત વિચરતા, શું અદભુત વાત છે. જીવ અને જગદીશમાં આટલો ફેર, જીવ અને જગદીશમાં આટલો ફેર. ભગવાન સર્વ કરતા છે, સરતા છે, અને જશ કોકને આપે છે. અને જીવથી તરણુંય તૂટે એમ નથી, પોતે અકર્તા છે. ભગવાન એની કર્તૃત્વ શક્તિને પ્રકાશિત કરે ત્યારે માન બિચારો કાંઈક કરી શકે છે. દેહ વગેરે કેટલું ભગવાન આપે ત્યારે આવો હાવ મામૂલી છે તો પણ એ જશને ગોત્યા કરે છે. એ કોઈને જશ દેવા રાજી જ નથી. ભગવાન જશ લેવા રાજી નથી, અને જીવ કોઈને યશ દેવા રાજી નથી. બસ જીવ અને જગદીશમાં આટલો ફેર છે. અને જગદીશને પામવું હોય તો જીવ મટવું પડે. જગદીશ જેવા થાય એ જગદીશની સેવામાં જાય. મારે ને તમારે જો જગદીશની સેવા કરવી હોય તો જીવ જેવા નહીં, જગદીશ જેવા થવું પડશે. જેમ જગદીશ કોઈ જશને ઈચ્છતા નથી, બીજાને દઈ દે છે, એમ આપણે જશની વાસના છોડવી પડશે. કે આપકો એ બાત અચ્છી લગ રહી હૈ, કામ કી લગ રહી હૈ, જરૂરી હૈ? વેદવાણી ગુરુવાણી આપકો જચતી હૈ, પચતી હૈ? પચેગી ક્યા? પચેગી. ઠીક હૈ, અપનાની ચાહીએ, અચ્છી લગે તો. હમ હે નિમિત્ત તુમ, શું મજા આવે. કેવી કેવી વાતો છે. અલે અચ્યુતદા, મુજે માફ કર દીજીએ, મેં યહાં ફસ જાતા હું ઓર ખસ નહીં સકતા. હમણાં આવ્યું તો મૂર્તિ ખસતી નહીં, આમાં આવ્યું તું. આવું જીવ છે, હવે હું કરીશું કહો છે. કેવી કેવી ચોપાઈઓ લખી આધારાનંદ સ્વામીએ, અને આ બધા સંતોએ કેવી કેવી ચોપાઈઓ સાગરમાંથી વલોણું કરીને જેમ અમૃત કાઢે, જેમ
હીરા કાઢે એમ કાઢીને મને વળગાડી બોલો. સંતોને વંદન, પણ હું હવે ફસાણો છું. હમ હે નિમિત્ત તુમ હો કરતા ઓર કો જસ તુમ દેત વિચરતા. નોકરી મળી ગઈ, બધું હરખું થઈ ગયું એટલે તને ખબર પડી, એટલે જશ ખાવા આવી ગયો. થઈ ગયું ને તમારું? આને કહેવાય લુખેશ. લુખા લિમિટેડ કંપની નો આ જગત માં છે ને પાર જ નથી. યશ ભૂખ્યા જીવડા બિચારા હવારથી હાંજ સુધી જ્યાં હોય ત્યાં નિરો જશ જ ગોતતા હોય. અહીંથી મળી જાય, અહીંથી મળી જાય. યશ ભૂખ્યા પ્રાણી. ભગવાનના ભગતની વાત, ભગવાનના સંતની વાત જુદી છે. તો ભગવાનની તો વાત ક્યાંની ક્યાં છે? દાદો ખાચર કરતા કારેતા ભગવાન. એને આ વાત સમજાઈ ગઈ હતી કે કરનારા ને કરાવનારા ભગવાન છે. આ વાત જો ન સમજાય તો હું કંઈ જ નથી, આવું ક્યારેય મનમાં થાય જ નહીં. હંમેશા એમ રે હું કંઈક છું. આવડો નહીં તો આવડો, આવડો પણ હું છું હું એમ રે, એ હું ન ટળે. દાદા ખાચરની જેમ ને આ ગજેફર ખાનની જેમ જો કંઈક સમજાય જાય કે ભાઈ આપણે કાંઈ છીએ નહીં, જે છે એ બધું ભગવાન છે. સમજાણું શું? આમાં હોશિયારી મારવી મને કયો છે? હે મહારાજ, બધું આવું છું. પછી શ્રી હરિ માણાવદરમાં અન્નકૂટ ઉત્સવ કરે છે અને પછી ત્યાંથી મેઘપુર મહારાજ પધારે છે. શ્રી હરિની અપાર કરુણાથી આબાલ વૃદ્ધ નારીઓ બધા જ મહાન સિદ્ધ ગતિને પામેલા હતા સોરઠમાં, અને સમાધિમાં સ્વતંત્ર થયા બધા. શ્રી હરિના પ્રતાપના બળથી હરિભક્તોના ટોળે ટોળા અનાદિ મહામુક્તોના જેવા સમાધિમાં અચળ અને સ્વતંત્ર થયા ભાઈ. આ દરમિયાન મુક્તાનંદ સ્વામી કચ્છ ભુજમાંથી મેઘપુર આવ્યા. હવે એ આપણે કાલ લઈ, એ બહુ ઊંચી અને મહાન વાત છે. બધા જ ભક્તોને જય સ્વામિનારાયણ એકાદશીના જલજીરણીના.